श्री राधा कृष्ण सहगण ललिता विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण पुष्पा जी, वेलकम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। वेलकम किरण साधु जी, गुरुनाथ जी। યુટ્યુબ લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે? તમારે ત્યાં લાઈવ લખેલું આવે છે ઉપર કોર્નરમાં? હા પ્રભુજી, લાઈવ આવે છે. યસ યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ એવરીવન, ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. અને આજે આપણે બધા મળી રહ્યા છીએ 37મી બેચ લેવલ 1 અને છઠ્ઠા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. તો વિડિયો ક્લિયર છે અને અવાજ પણ ક્લિયર છે ને પ્રભુ? હા પ્રભુજી, બરાબર છે. ક્લિયર છે. થેન્ક યુ માતાજી, થેન્ક યુ. શરૂઆત કરીએ આજના અધ્યાય છઠ્ઠા અધ્યાયની શરૂઆત કરીશું. પહેલા ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ આપણે લઈશું. ઓકે, રાધા ગોવિંદજીના દર્શન થાય છે? ઇઝ ઇટ ક્લિયર? આ થાય છે. થેન્ક યુ, થેન્ક યુ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ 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 ભાવપૂર્વક પ્રાર્થનાઓ કરીએ, વંદન કરીએ ભગવાનના. શુદ્ધ ભક્ત અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય પરમ કૃપાળુ શીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીશું. અને એમના ખૂબ જ પ્રિય એવા શિષ્ય જય પતાકા સ્વામીજી મહારાજ, એમના શિષ્ય નામાનિષ્ઠદાસ પ્રભુની અપાર કરુણાના કારણે આજે આપણા બધાને ઘરે આ ભગવદ ગીતાનો કોર્સ પહોંચી રહ્યો છે. કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર તો એમના ચરણોમાં વંદન કરીએ અને શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય દંડવત પ્રણામ જ્ઞાનાજન શલાકયા ચક્ષુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુ જી. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો અધ્યાય છઠ્ઠો ધ્યાન યોગ અથવા તો અષ્ટાંગ યોગની ચર્ચાઓ આજે આપણે કરવા જઈ રહ્યા છીએ. અને અત્યાર સુધી આપણે 5 અધ્યાયની ચર્ચાઓ કરી ચૂક્યા છીએ. તો કોણ કહેશે 5 અધ્યાયમાં શું શું ભણ્યા? બોલો. અત્યાર સુધીમાં 1 થી 5 અધ્યાયમાં શું શું આવ્યું? તો પેલા અધ્યાય વિશે કોણ બોલશે? ખાલી પેલા અધ્યાય વિશે. ચલો, પ્રશ્નથી શરૂઆત કરીને પછી અધ્યાયમાં આગળ વધીશું. પેલો એડ્રેસ છે કિરણ પ્રભુ. હાજી બોલો કિરણ પ્રભુ, પેલા અધ્યાયમાં શું આવે બોલો?
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પહેલા અધ્યાયમાં કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ કે જેમાં ઓકે ભગવાન બંને સેનાની વચ્ચે રથ લઈ જાય છે અને સામે પોતાના સ્વજનોને જોઈ 5 પ્રકારના જે છે એ અર્જુનની અંદર વિષાદ થાય છે અને ભગવાનને કહે છે કે હવે મારે આમની સામે લડવાનો કોઈ ફાયદો નથી અને એ ઓકે રીતે જે છે યસ એની યસ ભૂમિકા બંધાય છે. પહેલા ઓકે અધ્યાય. થેન્ક યુ પ્રભુ. ઓકે ખૂબ સરસ આન્સર. પેલો અધ્યાયની અંદર શું શું ભણ્યા ભાઈ? તો કે ભાઈ 3 વ્યક્તિની મનસ્થિતિ, અર્જુન, દુર્યોધન, ધૃતરાષ્ટ્ર, બરાબર. અને બીજી રીતના વિભાજન કરીએ તો સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનજીના વિષાદ. યુદ્ધના કરવાના 5 કારણો: કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, પરંપરાઓનો નાશ અને અનિર્ણયતા. ઓકે, બીજા અધ્યાયમાં શું ભણ્યા? કોણ કહેશે? શ્રીમદ ભગવદ ગીતા બીજો અધ્યાય, વંશિકાજી બોલો, શું આવે બીજા અધ્યાયમાં? અર્જુનના જે 5 કારણો હતા એનો જવાબ કૃષ્ણ ભગવાનનો, અને કૃષ્ણ માટે કોઈ બલિદાન કર્યું હતું. બરાબર, ખૂબ સરસ. પછી ભગવાન એટલે શું? ભગવાન કોણ છે? ભગવાન એટલે શું? ષડૈશ્વર્ય, બરાબર. પછી પછી બ્રહ્મ પરમાત્મા ભગવાનની વાળી. હા, ભગવત પ્રાપ્તિના 3 તબક્કાઓ, આત્મ સાક્ષાત કરવાના 3 તબક્કા, બરાબર ને? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, બરાબર. એ આપણે જોયું. પછી બીજા અધ્યાયમાં મહત્વનું જોયું સ્થિત પ્રજ્ઞના લક્ષણો. પછી આપણે સૌથી મહત્વનો પોઈન્ટ એ પણ જોયો કે આત્મા વિશેનું જ્ઞાન બીજા અધ્યાયમાં છે, રાઈટ? ઓકે. અને છેલ્લે જોયું પતનના 8 કારણો. ઓકે, તો ત્રીજા અધ્યાયમાં શું આવશે? બોલો, ત્રીજા અધ્યાય વિશે કોણ કહેશે હવે? અધ્યાય નંબર 3, કર્મયોગ. શું આવે કર્મયોગ ની અંદર? ઉર્મિલાજી બોલો. પ્રભુજી. હાજી બોલો. કોઈ ના કોઈ રીતે કર્મ કરવું જરૂરી છે. ઓકે, નિયત કર્મ કરવું જોઈએ, બરાબર છે. પછી ભગવાનના શરણે અર્જુન જાય છે. એ બીજા અધ્યાયમાં. ત્રણે તો બીજા અધ્યાયમાં ગયા. 2.7 કાર્પણ્ય દોષો પહજ સ્વભાવો. ત્રીજો અધ્યાય કર્મયોગ. એમાં આપણે જોયું કે ભોગ લગાડવો જોઈએ, યજ્ઞ શિષ્ટાસીન સંતો. આપણે જોયું કે બધા કર્મો છે વિષ્ણુ પ્રીત્યાર્થે થવા જોઈએ. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. આપણે એ જોયું કે 4 અલગ અલગ યુગ છે, 4 યુગના અલગ અલગ યુગ ધર્મ છે, બરાબર. અને આપણે જપ કરવા વિશેનું મહત્વ પણ આપણે ત્રીજા અધ્યાયમાં ભણી ગયા છીએ, રાઈટ? હવે ચોથો અધ્યાયમાં શું આવશે? હરે કૃષ્ણ. દિવ્ય જ્ઞાન. શું ભણ્યા હતા ચોથો અધ્યાયમાં? ચેપ્ટર નંબર 4. હરે કૃષ્ણ. જયેન્દ્રજી, હાજી બોલો. જયેન્દ્ર પ્રભુ. ચોથો અધ્યાયમાં દિવ્ય જ્ઞાન નું હતું. અને બ્રહ્મ, પરમાત્મા અને ભગવાને સાક્ષાત કરવાના 3 તબક્કા આપણે, અને કળિયુગની અવધિ. ઓકે, બ્રહ્મ પરમાત્મા ભગવાન બીજા અધ્યાયમાં આવે પ્રભુ. ચોથા અધ્યાયની અંદર બોલો, ચોથો અધ્યાયમાં શું આવશે? દિવ્ય જ્ઞાન. કૃષ્ણ ભગવાનના 10 અવતાર. હા, ઓકે. ઓકે, બીજું? અને થોડુંક ભગવાન વિશેનું બધું આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જમ્યા છે ને, અને બ્રહ્માજીના બીજા કોઈ દેવી દેવતાઓ નથી, પશુ પક્ષીઓ વૃક્ષો પણ નહીં, એકમાત્ર પ્રથમ જીવ સૃષ્ટિના માત્ર બ્રહ્માજી હતા. ઓકે ઓકે, તો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. ચોથો અધ્યાયની શરૂઆત ભગવદ ગીતાના ઇતિહાસથી થઈ, બરાબર. ભગવદ ગીતા ક્યારથી આ પૃથ્વી ઉપર છે એ શરૂઆત થઈ ને. એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ. કઈ પદ્ધતિથી દ્વારા ભગવદ ગીતા તમે સમજી શકો છો, જીવનમાં કઈ પદ્ધતિથી ઉતારી શકો, એ પદ્ધતિ કઈ? જાતે ઘરે બેસીને થઈ જશે? ભગવાન કે નહીં, એવમ પરંપરા પ્રાપ્તિ. જાતે બરાબર છે, રીડિંગ કરવું જોઈએ, પણ કોઈક એક પરંપરાને આધીન થઈને રીડિંગ કરવાનું ભગવાન કહી રહ્યા છે. જ્ઞાન પ્રાપ્ત કરવાની એક પદ્ધતિ છે. ભૌતિક જગતમાં જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો કોલેજમાં જવું પડે ને. કોઈ એમ કે ના ના, હું મેડિકલની બુક્સ બધી ઘરે લઈ લઉં છું અને હું બેઠા બેઠા બસ બધું ભણી લઈશ અને એક દી હું ડોક્ટર બની જઈશ. આવું થતું નથી. મેડિકલ કોલેજમાં એડમિશન લેવું પડે, એન્જિનિયર બનવું હોય તો એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લેવું પડે. એમ જો ભગવાનના પ્રિય બનવું હોય, ભગવાનના દાસ, ભગવાનના ભક્ત, ભગવાનના પાર્ષદ બનવું હોય તો ભગવાને આપેલી 4 યુનિવર્સિટી,
જે આપણે ચોથા અધ્યાયમાં જોઈ હતી. પહેલી યુનિવર્સિટી બ્રહ્મ સંપ્રદાય, બીજી શ્રી સંપ્રદાય, ત્રીજી રુદ્ર સંપ્રદાય અને ચોથું કુમાર સંપ્રદાય. આમાં આપણે જોડાવવું જોઈએ. બરાબર. ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાન શું કામ આવે છે. ભગવાન નું જે ભગવત તત્વ છે કેવું છે. ભગવાન કે છું અજન્મા છું, અજો અપી સન અવ્યય આત્મા, ભૂતાનામ ઈશ્વરો અપી સન. ચોથા અધ્યાયમાં આપણે કાળ વિશે ભણ્યા. સમય, કળયુગ, દ્વાપર, સતયુગ, ત્રેતાયુગ. બરાબર. આ બધાની આપણે અવધિઓ ભણી ગયા. બરાબર. તો આ બધું આપણે ચોથા અધ્યાયમાં ભણ્યા. ચોથા અધ્યાયમાં આપણે એ પણ જોયું કે ગુરુના શરણે જવું જોઈએ. તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્નેન સેવયા. ઓકે. હવે પાંચમા અધ્યાયમાં શું આવે બોલો? પાંચમો અધ્યાય વંશિકાજી તમે બોલો છો? બોલો ચલો. પાછું કર્મયોગ જ છે. પાછું કર્મ. એ- યસ. પણ આમાં અને શું ફેર છે આ કર્મયોગ? પેલા તો પેલું ગોકુલ ચાટ, ગોકુલધામ એનું વિષય હતું. ગોલોક ચાર્ટ. ગોલક ચાટ, sorry, હા, ગોલક ચાટ. આપણું મૂળ એડ્રેસ. અને પછી ઓકે. પછી બીજું કે કર્મ અને કર્મયોગની તફાવત. પછી માનવ સેવા એ જ માધવ સેવા છે કે નહીં, આપણે જોયું કે નથી, વેરી ગુડ. અલગ છે. હા, પછી ખૂબ મહત્વનો પોઈન્ટ ભગવાન કહે છે, સંન્યાસસ્તુ મહાબાહો. સંન્યાસ ના લેવો જોઈએ, કર્મ સંન્યાસ કરવું લેવો જોઈએ. જોઈએ પણ જયારે અભયમ નામનો હા. ગુણ હોય તો. નહીતર અયોગત ભક્તિ નહીં હોય ને સંન્યાસ લઈશું તો પડી જઈશું. તો ભગવાન એમ કે છે એના કરતા ગૃહસ્થ આશ્રમમાં રહીને કર્મ કરો. બરાબર. તો પાંચમો અધ્યાય એટલે કે કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. રાઈટ. અને હવે જો પેલા અધ્યાયમાં અર્જુને ભગવાને કીધું ભગવાન યુદ્ધ કરું કે ના કરું, કર્મયોગ કે પછી જ્ઞાન યોગ? તો ભગવાને બીજા અધ્યાયમાં બધા એક સાથે યોગ સમજાવી દીધા. એમાં જ્ઞાન યોગ પણ આવ્યું, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, ભક્તિ યોગને પણ ટચ કરી ગયા ભગવાન. તો બીજા અધ્યાયમાં બધું આપી દીધું. અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પાછા પૂછે છે ભગવાન મને કન્ફ્યુઝ થાય છે, તમે બધું એક સાથે કીધું છે તો મને ફરીથી કહેશો કે ખરેખર મારે કર્મયોગમાં આગળ વધવું કે જ્ઞાન યોગમાં આગળ વધવું? તો ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપે, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપે. ફરીથી અર્જુનજી પાંચમા અધ્યાયની શરૂઆતમાં કન્ફ્યુઝ, મૂંઝાઈ ગયા. ભગવાન હું ત્રીજો અધ્યાય કર્મયોગને ફોલો કરું કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન મુજબ હું જ્ઞાનમાં આગળ વધું? મને ભગવાન સમજાતું નથી કે કર્મ અને જ્ઞાન બે જુદું જુદું છે કે બે સાથે સાથે ચાલે છે. બરાબર. તો ભગવાન પાંચમો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મ આપી અને ભગવાન અર્જુનને સમજાવે છે કે અર્જુન, કર્મ એટલે કે એક્શન અને જ્ઞાન એટલે કે નોલેજ એ બે પેરેલલ ચાલી શકે છે. બરાબર. અને ભગવાન અર્જુનને સમજાવે છે કે તું મારા શરણાગત થઈ જા અને હું કહે એ પ્રમાણે કામ કરે ને કહેવાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. હવે અર્જુનને એક પ્રશ્ન બીજા અધ્યાયની શરૂઆતમાં એ પણ હતો કે ભગવાન હું બધું છોડીને જંગલમાં જતો રહું, ભીખ માગી લઈશું, અથવા તો હું ત્યાં જઈને ધ્યાન યોગ, જ્ઞાન યોગ, તપમાં બેસી જાઉં ભગવાન ઓમ કરીને? તો ભગવાન આમ તો બધા જવાબ આપી દીધા છે, પણ ભગવાન આ એક યોગની અંદર વધારે ડીપમાં જવા માંગે છે. શું કામ? તો એનું કારણ એ છે કે જો તમે તમારા સિટીમાં, આપણે એક સાદું ઉદાહરણ લઈએ, તમે તમારું હેન્ડ ડાઉન કરી દેજો. આજે હું છે ને મોબાઈલ થી લોગિન થયેલો છું કારણ કે અહીંયા પાવર કટ થઈ ગયો છે એટલે મારું લેપટોપ બંધ થઈ ગયું છે. તો તમારો હેન્ડ રેસ હોય તો એક્ઝેક્ટ મને ડિસ્પ્લેમાં વચ્ચે દેખાય છે. કિરણ પ્રભુ તમારો હેન્ડ ડાઉન કરી દેજો પ્લીઝ. તો મને તમારા વિડીયો પણ આજે દેખાવાના નથી. હરે કૃષ્ણ. કિરણદાસજી પ્લીઝ. હા પ્રભુ, કરી દીધેલો છે. યસ યસ, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. તો અર્જુન એવું કીધું ભગવાન જંગલમાં જતો રહું કે શું? બરાબર. એના જવાબમાં ભગવાન આખો યોગ આપે. અને આપણા ગામમાં કોઈક યોગી આવ્યા હોય, બરાબર, કોઈક તપસ્વી આવ્યા હોય અને તમારા ગામમાં આવીને કે હું આમ ચમત્કાર કરી દઉં, આ રીતના આમ કરું તો હાથમાંથી રુદ્રાક્ષ કાઢી દઉં, આમ કરીને કંકુ તમને કાઢી દઉં, અથવા હું તમને એવો મંત્ર આપું જે મેં મારી યોગ સિદ્ધિના બળે મેળવ્યો છે, હું તમને લખીને આપું, તમારી તિજોરીમાં રાખજો અને પૈસાનો કોઈ દી બરાબર ખૂટશે નહીં તમારે. બરાબર. તો આપણે જનરલી આવા યોગીઓ પ્રત્યે વધારે આકર્ષાઈ જાય. હવે એની જગ્યાએ એ જ ગામમાં કોઈક ભક્ત આવ્યો હોય તો ગળામાં કંઠીમાળા, હાથમાં જપમાળા અને સતત ભગવાનના નામમાં લીન હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કોઈ ચમત્કાર નહીં. બધાને ભગવાનનું જ્ઞાન આપવાનું, ઘરે ઘરે જઈને ભગવદ્ ગીતા આપો અને બધા જીવોને સમજાવો કે ભગવાન પ્રતિ સમર્પણ કરો. તો આપણે એટલા આકર્ષિત થતા નથી.
કારણ કે આપણને એવું છે કે હિમાલયની ગુફામાં જઈ અને મોટી મોટી દાઢી અને મોટી મોટી જટાઓ અને બરફની વચ્ચે 10 વર્ષ 12 વર્ષ તપ કરે ને એ સૌથી મોટો ભક્ત હોવો જોઈએ. અત્યાર સુધી આપણને આવું હતું ને. એટલે ભગવાન આપણું એક કન્ફ્યુઝન દૂર કરવા માટે આખો અષ્ટાંગ યોગ, જે લોકો હિમાલયમાં જાય છે, ગિરનારની ગિરિકંદરાઓમાં બેઠા બેઠા સાધનાઓ કરી રહ્યા છે, અથવા જે લોકો ઋષિકેશ જાય છે, અથવા જે લોકો નિરાકારની ઉપાસના કરી રહ્યા છે, આ બધાનો જવાબ ભગવાન 6થા અધ્યાયમાં આપે છે. ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગ. હવે આ યોગ છે એ અલગ અલગ 4-5 વિભાગમાં આને વહેંચવામાં આવેલો છે. બરાબર, જોઈએ. અને હવે હું તમને બધાને પૂછું કે ખરેખર યોગનો સાચો અર્થ શું? અને તમે બધા પણ સવાર સવારમાં યોગ તો કરતા હશો ને, ઘણા બધા યોગ કરતા હશે ને. કેટલા યોગ કરો છો મોર્નિંગમાં ઉઠીને? યોગની વ્યાખ્યા અને યોગ એટલે શું, આનો જવાબ આપો તમે. બોલો, યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે પ્રભુજી ભગવાન સાથે જોડાવું. હાજી, જયેન્દ્રજી કે છે. અંજલિજી, યોગ એટલે શું? તમે સવારમાં યોગ કરો છો કે નહીં મોર્નિંગમાં? યસ. હા, હરે તો યોગ કૃષ્ણ એટલે પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો, યોગ એટલે શું? બોડી માઇન્ડ એના સાથેનું એક યુનિયન એટલે યોગ. ઓકે, બોડી અને માઇન્ડ સાથેનું એક યુનિયન એટલે યોગ. પણ આમાં ભગવાન ક્યાંય આવ્યા નહીં. ઓકે, ખૂબ સરસ. ચલો, જેવા જવાબ આવડે ને એવા જવાબ તમારે આપવાના છે, તો મને ખબર પડે કે કયા પોઈન્ટ ઉપર મારે વધારે ભાર દેવાનો છે આ અધ્યાયમાં. પ્લીઝ નવા પાર્ટિસિપન્ટ જરૂરથી આગળ આવો. બિપિનજી, યોગ એટલે શું? બિપિન પ્રભુ, હરે કૃષ્ણ. યોગ એટલે શું? આપણે બાબા રામદેવજી તો બહુ ફેમસ છે, અને બાબા રામદેવજીના કારણે આપણે આખા વિશ્વમાં અત્યારે યોગ દિવસ પણ ઉજવાય છે અને યોગો થઈ રહ્યા છે. તો યોગ એટલે શું બિપિનજી, કહી શકો છો? શરીર, મન અને આત્માનું સંમેલન કરીને પ્રભુ પ્રાપ્તિ. હરી બોલ, ખૂબ સરસ વ્યાખ્યા છે બિપિનજી. થેન્ક યુ પ્રભુ. બીજા કોઈને યોગ વિશે કઈ કેવું છે? હરે કૃષ્ણ. કંચન રાઠોડજી, તમારે કઈ કેવું છે? કોમલ પંડ્યાજી, મોનાજી. હરે કૃષ્ણ પ્રભુજી. યોગ એટલે જોડાવું, ભગવાન સાથે જોડાવું. યોગ એટલે જોડાવું. બહુ સરળ વ્યાખ્યા. ચલો, કલ્પનાજી, મોનાજી, થેન્ક યુ. તો આપણે જોઈએ આ અધ્યાયમાં યોગનો સાચો અર્થ શું થાય. આપણે બધા સવારમાં ઉઠીએ છીએ, યોગા મેટ કાઢીએ છીએ, 9 વાગે ઉઠીએ છીએ, ચા પીએ છીએ, બાલ્કનીમાં જઈએ છીએ, સરસ મજાના ગાર્ડનમાં જઈએ અને યોગ કરીએ છીએ. 1 2 3 4. ઇઝ ઇટ યોગા? ખરેખર આ યોગ છે કે નહીં? જોઈએ અત્યારે જો વિશ્વમાં યોગનું એટલું બધું કહેવાય વિકૃત કરી નાખ્યું છે યોગને, બરાબર, કે ફોરેનમાં એવો પણ યોગા થાય છે કે યોગ કરતા કરતા વચ્ચે થોડું બિયર પીવાનું. પ્લીઝ બેકગ્રાઉન્ડ નોઈસ નું તમે ધ્યાન રાખજો. હીર માતાજી તમને કોર્સ બનાવ્યા છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા, અમરીશજી તમે, કારણ કે હું મ્યુટ કરી શકતો નથી એકચ્યુઅલી, કારણ કે નાની એવી ડિસ્પ્લેમાં એ બધું મેનેજ નથી થતું મોબાઈલમાં. તો પ્લીઝ ટેક કેર બેકગ્રાઉન્ડ નોઈસ. તો વિકૃત એટલો કરી નાખ્યો છે કે વચ્ચે વચ્ચે થોડું બિયર પીવે, અને લોકો એવું આને બિયર યોગા નામ આપ્યું છે કે થોડો યોગ કરવાનો, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવાની, અને થોડું વચ્ચે આલ્કોહોલ પીવાનું. આ પણ એક યોગ છે. અને બીજું એક બકરી એટલે કે ગોટ યોગા. માથે બકરીને ઉભી રાખે. બિચારી બકરીનો હું વાકામાં? યોગ તમારે કરવાના, બરાબર, અને બકરીને હેરાન કરવાની. બીજું એક ચેર યોગા પણ છે. આ બધા ઓફિસમાં જે આઈટી એન્જિનિયરો હોય, કોમ્પ્યુટર ઉપર આખો દી કામ કરીને થાકી ગયા હોય ને, તો બધી ખુરશીઓ સાઈડમાં જવા દે ને પછી થોડી વાર સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરે. 1 2 3 4 એટલે કે અમે યોગ કરીએ છીએ. તો આવા ઘણા બધા યોગા છે. યોગા ફોર પ્રેગ્નન્સી છે, યોગા ફોર કિડ્સ, ફિઝિકલ મેન્ટલ હેલ્થ, યોગા ફોર છે. હવે આ બધા યોગ છે. હવે ખરેખર જે અષ્ટાંગ યોગની સાધના તો અસુરો પણ કરતા હતા. તમે જો એક ખૂણામાં એક પિક્ચર છે, કોણ છે? કયો અસુર છે? એક રાફડા જેવું થઈ ગયું છે, ઓલું સાપનો રાફડો ના હોય? તમને સ્લાઇડ બરાબર ફૂલ સ્ક્રીનમાં વિઝિબલ થાય છે ને પ્રભુ? હરે કૃષ્ણ. કે પછી નાનું એવું વચ્ચે દેખાય એવું નથી ને મોબાઈલના કારણે? ફૂલ સ્ક્રીનમાં દેખાય છે. ફૂલ સ્ક્રીન. હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ, જો આ બધા યોગ તો આ કરતા હતા. એવું નહોતું કે અત્યારે આ બધા સાધુ મહાત્માઓ હિમાલયમાં જઈને તપસ્યા કરે છે, તો અસુરો પણ કરતા. ઇવન અત્યારના કરે એના કરતા તો 1000 ગણી વધારે તપસ્યા હતી. હિરણ્યકશિપુ 33,000 વર્ષ સુધી, બરાબર, 33,000 વર્ષ સુધી પગના 2 અંગૂઠાથી ઉભો રહે છે. કેવી રીતના? પગના 2 અંગૂઠાથી. આખું શરીર બરાબર ઊભું,
અને ખાલી નીચે જમીનને શું અડે તો કે પગના 2 અંગૂઠા. અને આવું કેટલા વર્ષ? 1, 2, 3 વર્ષ નહીં, 33,000 વર્ષ 2 હાથ ઉપર અને માથું પણ ઉપર, અને આ રીતના સતત ઓમ બ્રહ્માય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. કારણ કે એમ હતું કે ભાઈ બ્રહ્માથી મોટા કોઈ ભગવાન છે નહીં. કારણ કે આ જગતનું સર્જન કોને કર્યું? તો બ્રહ્માજી. પ્રથમ જીવાત્મા કોણ? તો કે બ્રહ્માજી. તો બ્રહ્માજી મોટું કોઈ હોય કે બ્રહ્માજીની ઉપાસના કરીએ. આમે અસુરો તમે જુઓ ને તો મોટા ભાગે કૃષ્ણ અથવા વિષ્ણુની આરાધના કરતા નથી, કાં તો બ્રહ્માજીની આરાધના કરે, અને કાં તો પછી દેવોના દેવ મહાદેવ આશુતોષ શિવજીની આરાધના કરે. શિવજી બહુ દયાળુ, આપી દે તરત. હા, એટલે બ્રહ્માજીની આરાધના થાય, શિવજીની આરાધના થાય, વિષ્ણુની આરાધના ના કરે, કૃષ્ણની નહીં કરે. શું કામ? તો કે સત્વગુણી માટેનો આદેશ છે. વિષ્ણુજી એ સત્વગુણના અધિષ્ઠાતા દેવ છે. એટલે અસુરોમાં સત્વગુણ હોતું નથી, મોટા ભાગે તમોગુણમાં રાચતા હોય છે. કોઈ બાહ્ય શુદ્ધિ નહીં, આભ્યાત્મ શુદ્ધિ નહીં, બરાબર. કામ ક્રોધ લોભમાં ડૂબેલા હોય અને છતાં પણ કઈ કરે તો એ બ્રહ્માજી અથવા તો શિવજી માટે તપસ્યા કરે, બરાબર. તો આ બધા કરતા હતા, એવું નતું કે ભાઈ આ બધા યોગ નથી કરતા, તપસ્યા તો આ બધા કરતા હતા. તો એટલા માટે આપણે જાણવું બહુ જરૂરી છે કે ભાઈ યોગ એટલે શું, સાચો યોગ એટલે શું. હિરણ્યકશિપુ અમર થવા માટે, બરાબર, બ્રહ્માજીને પ્રસન્ન કરે છે, અને મને આમ નહીં મરું, તેમ નહીં મરું, કેટલી બધી કન્ડિશનો મૂકે છે. પેલા તો કે મારે અમર થવું છે, બ્રહ્માજી કે ભાઈ અમર થવાનું મારા હાથમાં નહીં, ભાઈ બીજું માગ કઈક. હું પોતે અમર નથી, મારું એક આયુષ્ય છે, એ મર્યાદા પૂરી થયા પછી મારું, બરાબર, ઉપર જવાનું ધામમાં. એટલે બીજું કઈક માગ. તો પોતે ચતુરાઈ કરે છે, દિવસે ના મરું, રાત્રે ના મરું, જીવિત થી ના મરું, નિર્જીવ થી ના મરું, કેટલી કન્ડિશનો ભાગવતમાં મૂકે. હું અમર થઈ ગયો, હું અમર થઈ ગયો, હું બહુ બુદ્ધિશાળી છું. અને ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય છે. તો આવી બધી યોગની સાધનાઓ એ લોકો પણ કરતા હતા, જે અસુરો હતા. અને અત્યારે સૌથી ફેમસ કોઈ યોગા હોય તો એ વેટ લોસ માટે. બધા માતાજીઓ હશે, માતાજીઓને ખબર હશે કે સૌથી વધારે એને કઈ ચિંતા હોય ને તો વજન વધવાની. હવે ખબર નહીં, 35-40 કિલો વજન હોય ને, મારે ત્યાં ઓપીડી પેશન્ટ આવે રોજ ઓપીડીમાં, તો જનરલી 40-45 કિલો વજન હોય ને, એ લોકોને વેટ લૂઝ જ કરવું હોય. એને કોઈ દેવું જ ના હોય કે ના ના હવે બોડી પરફેક્ટ છે, મારે વેટ લૂઝ જ કરવું છે, લૂઝ જ કરવું છે, બરાબર. તો આ અત્યારે યોગ સૌથી ફેમસ છે કે ડોક્ટર સાહેબ તમને એવા કઈ યોગા આવડે છે કે મારું થોડું પેટ ઓછું થાય, થોડું વજન ઓછું થાય? હું ભલે ને પછી મારી એમાં સ્પેશિયાલિટી હોય કે ના હોય, પૂછી તો લેવાનું જ ગમે ત્યાં જાય, બરાબર. તો આ યોગા બહુ ફેમસ છે. ઓફિસ યોગા છે, કમર દુખતી હોય એના માટેના યોગ છે, બરાબર. પછી ટેનિસ ના યોગા છે, કઈ ને કઈ યોગ એટલું વિકૃત કરી નાખ્યું છે, બરાબર. ખરેખર આ છે ને એના જેવી વસ્તુ છે કે સોનાની ઈંટ છે, પણ એનો ઉપયોગ પેપર વેટ તરીકે કરીએ છીએ. શેના માટે? સોનાની ઈંટ. સોનાની ઈંટ નો શું ઉપયોગ થાય? એના સરસ મજાના ઘરેણા બને અને ગળામાં ધારણ કરવાના હોય, અથવા તો ભગવાનને પહેરાવાના હોય. એની જગ્યાએ આપણે શું કરીએ છીએ? પેપર વેટ તરીકે ઉપયોગ કરીએ સોનાની. એટલે આ સોનું છે. યોગ એટલે શું છે? યોગ ભગવાન સાથે જોડાવાનું, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવાનું, પાર નીકળવાનું. અને પછી તો કે યોગ સિદ્ધિ એટલે કે સિદ્ધિ એટલે શું? તો કે ભક્તિ પ્રાપ્ત કરવી એ સાચી સિદ્ધિ છે. એવું નહીં કે પાણી ઉપર ચાલવું. એક મહાત્મા છે, એ તમે રામકૃષ્ણ પરમહંસ નું નામ તો સાંભળ્યું હશે, બરાબર ને? સાંભળ્યું છે ને રામકૃષ્ણ પરમહંસજી? આઈ થિંક દયાનંદ સરસ્વતીજીના ગુરુ મહારાજ ને કે વિવેકાનંદજીના ગુરુ મહારાજ? વિવેકાનંદજીના ગુરુ મહારાજ. તો એક વખત હિમાલયમાંથી એક સાધુ રામકૃષ્ણ પરમહંસજીને મળવા આવે છે. તો એને એવું હતું કે રામકૃષ્ણ પરમહંસજી છે કોઈક બહુ મોટા સાધુ હશે, આમ તપસ્વી હશે. તો મળવા જાય છે તો એકદમ સાદા અને સિમ્પલ માણસ લાગે. તો ઓલા સાધુ કે ભાઈ મને તો એવું હતું કે તમે કોઈક મોટા તપસ્વી હશો, મોટી જટા અને બરાબર, એના કરતા તો કે હું હિમાલયમાં છું અને મેં કેટલાય વર્ષો તપસ્યા કરી છે, મને એવું ખાસ તમારામાં કઈ લાગતું નથી કે એના કરતા તો મેં કેટલી સિદ્ધિ મેળવી છે, મેં કે એવી સિદ્ધિ મેળવી છે હું પાણીમાં ચાલી શકું છું. ત્યારે એમને જવાબ આપે છે મહાત્મા. શું કે છે કે તમે પાણીમાં ચાલવા માટે સિદ્ધિ મેળવી, કેટલા વર્ષ તપસ્યા કરી? તો કે 12 વર્ષ ઘનઘોર તપસ્યા કરી, ત્યારે મને સિદ્ધિ પ્રાપ્ત થઈ કે હું પાણી ઉપર ચાલી શકું છું. ત્યારે મહાત્મા એને જવાબ આપે છે કે તમે 12 વર્ષ મહેનત કરી, ખાલી પાણીમાં ચાલીને પેલે પાર જઈ શકો છો, પણ હું તો કોઈ પણ તપસ્યા વગર, બરાબર, અહીંથી કદાચ 2 રૂપિયાની બોટ બાંધી અને ઓલી બાજુ જઈ શકું છું. એના માટે આટલી બધી 12 વર્ષની મહેનત કરવાની શું મતલબ છે? અથવા મારી ખ્યાતિ એટલી છે કે મારી પાસે તો પૈસા પણ નથી લેતા, ઉલટાનું બધા સૌભાગ્ય માને છે કે ભાઈ મારા તમે અમારી બોટમાં બેસો, હાલો અમે તમને છોડી દઈએ ઓલી બાજુ. તો આટલી તપસ્યા કરીને ફાયદો શું?
ઘણા બધા રુદ્રાક્ષ કાઢે, કંકુ કાઢે, ભગવાન પ્રાપ્ત થવા જોઈએ ને. તો આવા બધા જે યોગ છે અષ્ટાંગ યોગ, મોટા ભાગે માણસો એમાં ફસાઈ જાય. ભગવાન અષ્ટાંગ યોગ કરવાની તો ના પાડે છે, જોઈશું આપણે. ભગવાન હિમાલયમાં જવાની ના પાડે છે, ભગવાન એક પગે ઉભા રહીને તપસ્યા કરવાની ના પાડે છે, બરાબર? કારણ કે કળિયુગ છે આ સતયુગ નથી. સતયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હતું, તો ઋષિમુનિઓ 10,000 વર્ષ સુધી તપ કરતા. કરદમ મુનિ છે 10,000 વર્ષ સુધી તપસ્યા કરી. અરે ઇવન રાવણે 10,000 વર્ષ તપસ્યા કરી હતી, બીજાની ક્યાં વાત કરો. રાવણ છે, કુંભકર્ણ છે, બરાબર, વિભીષણજી છે, આ બધા 10,000 વર્ષ તપસ્યા કરીને બ્રહ્માજીને પ્રસન્ન કરેલા, બરાબર. પણ એ બરાબર સતયુગ, ત્રેતાયુગ હતો, સતયુગ હતો, આયુષ્ય લાંબુ હતું. અત્યારે શક્ય નથી. જોઈશું અષ્ટાંગ યોગ. હવે જો અષ્ટાંગ યોગની શરૂઆત ભગવાન કરે ને, મારો અવાજ અને સ્લાઇડ ક્લિયર છે? હરે કૃષ્ણ. હા, ક્લિયર છે. હા પ્રભુજી બરાબર. ઓલ વેલ, ઓલ ક્લિયર, લાઉડ એન્ડ ક્લિયર. ચાલો કન્ટિન્યુ કરીએ. તો પેલા શ્લોકની અંદર ભગવાન છે ને, જો અહીંયા અષ્ટાંગ યોગની શરૂઆત કરવા પહેલા ભગવાન છે ને ક્લિયર કહી દે છે કે ભાઈ તમે અષ્ટાંગ યોગ કરવાનું વિચારો ને એની પહેલા હું તમને કહી દઉં, આ 1 2 3 4 વાળું કરો છો બરાબર, પણ એને તમે યોગ પેલા તો નામ કાઢી નાખો, એક્સરસાઇઝ છે. કારણ કે યોગ એ તો બહુ ગુહ્ય વિષય છે, ગુપ્ત વિષય છે, બરાબર. તો ભગવાન પહેલા એમ કે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત હોય, આપણે જોયું ને બીજા અધ્યાયના 47માં શ્લોકથી ભગવાન કહે છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. કર્મ કરો, ફળ પ્રત્યેની આસક્તિ છોડી દો, બરાબર. તો ફળ પ્રત્યે અનાસક્ત છે અને પોતાના કર્તવ્ય મુજબ કર્મ કરે છે. કોઈ બ્રાહ્મણ છે તો એનું કર્મ કરે, કોઈ ક્ષત્રિય છે એનું કર્મ કરે છે, વૈશ્ય છે બિઝનેસમેન છે તો બિઝનેસ કરે, કોઈ શૂદ્ર છે તો એનું કર્મ કરે. કર્તવ્ય, નિયત કર્તવ્ય કર્મ જે કરે છે, તો ભગવાન એમ કે છે કે એ સાચો સંન્યાસી છે, બરાબર. પણ કન્ડિશન શું છે? કર્મ કરે, ફળ પ્રત્યે આસક્તિ નથી, અથવા બરાબર, અથવા ફળ કોને અર્પણ? તો કે કૃષ્ણને. જે કઈ આપણે જોયું કૃષ્ણ ભાવના કર્મયોગ 5મો અધ્યાય ભણી ગયા છીએ. એટલે કર્મયોગમાં આપણને ડાઉટ ના હોવો જોઈએ કે અહીંયા જયારે હું કર્મયોગ બોલું એટલે એવું બિલકુલ ના સમજો કે આપણે જે કરીએ છીએ સવારથી સાંજ સુધી પૈસા કમાવા માટે જે કરીએ છીએ એ કર્મયોગ નથી, એ કર્મ ભોગ કહી શકાય, જેનું બંધન થાય છે. તો જયારે અહીંયા કર્મના ફળ છોડવાની વાત આવે, અનાસક્તિની વાત આવે, કર્મ કરવાની વાત આવે ભગવદ ગીતામાં, તો એ એક જ કર્મ છે, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. મતલબ જે કઈ કર્મ કરીએ છીએ એના સેન્ટરમાં કૃષ્ણને મૂકી દો. મેં તમને અગાઉ સમજાવેલું છે, બરાબર. તો આ સાચો સંન્યાસી છે ભગવાન કે. એ નહીં કે જે અગ્નિ પણ પ્રગટાવતો નથી. અગ્નિ પ્રગટાવતો નથી નો મતલબ શું? હિમાલયની ગુફાઓમાં, જુનાગઢની ગુફાઓમાં જાય, પોતાના જમવા માટે રોટલા બનાવે નહીં, અને ત્યાં જઈને ભક્તિ પણ ના કરે, ગાંજો પીવે, સિગારેટ પીવે, રેડિયોમાં ફિલ્મના સોંગ સાંભળે, અથવા તો ભગવાન તો નિરાકાર છે આવી કોઈક બરાબર કપોળ કલ્પિત રચનાઓમાં બરાબર પોતે રચ્યા રહીએ. ભગવાન એમ કે હવે આના કરતા તો બેટર રહેતું કે તમે ગૃહસ્થાશ્રમમાં હતા. કર્મ કરો, ફળની આસક્તિ છોડી દો. આવો યોગ કરવાની ક્યાં જરૂર છે? ભગવાન ના પાડે છે. ઓકે, હવે ભગવાન બીજા શ્લોકની 5મા શ્લોકની અંદર કહે છે કે પોતાના મન, કારણ કે યોગમાં મનનું બહુ મહત્વ છે. કારણ કે મન કંટ્રોલ કરવાનું ને, યોગ કરવો એટલે શું કરવું? મનને કાબુમાં લઈ આવવાનું. યોગમાં શું હોય? આ બે જે આપણા કહેવાય ભમરો છે એની વચ્ચે દ્રષ્ટિને સ્થિર કરવાની, શ્વાસ ઉપર ધ્યાનને કેન્દ્રિત કરવાનું, આવું બધું સાંભળ્યું છે ને તમે, બરાબર. તો મનનો બહુ રોલ છે. એટલે ભગવાન એમ કહે છે કે મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, પોતાનું પતન થવા દેવું જોઈએ નહીં. પણ કઈ રીતના? આગળ જે કીધું એ શ્લોકના કન્ટેન્ટ્સમાં છે, અષ્ટાંગ યોગ મુજબ નહીં. મન બદ્ધ જીવનું મિત્ર પણ છે ને શત્રુ છે. મન આપણો મિત્ર પણ છે ને મન આપણું દુશ્મન પણ છે. આનું ઉદાહરણ આપણે જોઈએ તો ક્યારેક આપણને બહુ તકલીફ હોય, દુઃખ હોય અને મન એટલું બધું વિચલિત હોય તો માણસોને હાર્ટ એટેક પણ આવી જાય. અરે શરીર છૂટી જાય. વિચાર તો કરો, મન આપણું કેટલું બધું દુશ્મન છે, શરીર છૂટી જાય. અને જો મન પ્રફુલ્લિત હોય, ભગવદ ગીતા જે લોકો વાંચતા હોય, હરિનામ જપ રોજ કરતા હોય, ગમે એવી વિપત્તિમાં એ વિચલિત ના હોય, એ હંમેશા પ્રફુલ્લિત હોય, બરાબર. કારણ કે એને મન ઉપર વિજય મેળવી લીધો છે. ભગવાનના પરમ ભક્તો તમે જો, શીલ પ્રભુપાદજી પોતે, શીલ પ્રભુપાદજીના કેટલા બધા શિષ્યો, પરમ પૂજ્ય જયપતાકા સ્વામીજી મહારાજ કેટલી બધી બીમારીઓથી અત્યારે ગ્રસિત છે, બરાબર. વારંવાર કંઈક ને કંઈક ઓપરેશન, આંખનું ઓપરેશન, લીવરનું ઓપરેશન, કિડનીનું ઓપરેશન, અત્યારે કંઈક સ્કિનનો પ્રોબ્લેમ છે. છતાં હમણાં સ્ટેજ ઉપર એમને પૂછતા હતા કે હાઉ આર યુ, કેમ છો મહારાજ? તો કે હું બહુ સૌભાગ્યશાળી છું અને હું બહુ ખુશ છું કે હું કૃષ્ણ ભાવનામૃતમાં છું. વિચાર કરો,
મન ઉપર વિજય મેળવી લીધો છે. અને આ કોઈ વિચલિત નથી. તમારે મને થોડોક સારો એવો કદાચ ડેન્ગ્યુ તાવ આવી જાય ને તો આપણું મન વિચલિત થઈ જાય, ભક્તિ છૂટી જાય. બરાબર ને? ભગવાન મન ઉપર વિજય અને મેળવવાની વાત કરે છે. અને શરૂઆતમાં યોગ અને ભોગ વચ્ચેનો તફાવત આપણે જાણી લઈએ. કોઈને ખ્યાલ છે યોગ અને ભોગ વચ્ચેનો તફાવત? યોગ અને ભોગ વચ્ચેનો તફાવત બોલી શકો છો? સરળ શબ્દમાં યોગ એટલે શું અને ભોગ એટલે શું? બોલો. અંકિતા ભટ્ટજી બોલો, બેલા માતાજી બોલો, ભાનુબેન કાવઠિયાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. યોગ અને ભોગ. યોગ એટલે ભગવાન માટે કરવા માટે કર્મ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ અને યોગ, અને ભોગ એટલે આપણા માટે નિયત કર્મ, આપણે જે આપણા માટે કરીએ એ ભોગ. ઓકે, જે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરીએ ને એ બધું ભોગ છે. એ ભોગ. હા, એ ભોગ છે. પણ જો ભગવાનની પ્રસન્નતા માટે કરો કઈ પણ તો યોગ છે. તમે એવું નથી કે તમે હિમાલયની ગુફામાં જાઓ અને તમે આ રીતના ધ્યાનમાં બેસી જાઓ, ઓમ, એટલે એને યોગ કહેવાય. પછી તમને સમાધિ પ્રાપ્ત કરે. એ સાચી વ્યાખ્યા નથી. યોગ એટલે શું છે? તમે ઘરે છો અને તમે કૃષ્ણ માટે સરસ મજાનો ભોગ બનાવી રહ્યા છો. કા તો કે જગન્નાથજી અમારી હમણાં રથયાત્રા આવવાની છે અમારા શહેરમાં. જગન્નાથજી આવવાના છે ને તમારા બધાના શહેરમાં પણ. તો કે ભાઈ જગન્નાથજી પધારે છે અને મારે એના માટે ગરમ ગરમ શીરો લઈને જવું છે. હું કહીશ પ્રભુજીને, પ્રભુજી હાલો ને જગન્નાથજી માટે હું લાવી છું પ્રેમથી કર્માબાઈ નો ખીચડો. સાંભળી છે કથા ક્યારે? સાંભળજો, યુટ્યુબમાં મળી જશે. જગન્નાથજી કેટલા કૃપાળુ છે. બરાબર. તો આને યોગ કહેવાય કે ભાઈ જગન્નાથજી આવે છે, જે શેરી ઉપરથી નીકળે છે શેરી હું સાફ કરી નાખું. જે શેરીમાંથી ભગવાન નીકળે છે શેરી ઉપર હું રંગોળી કરું. જગન્નાથજી આવી રહ્યા છે અને હું ફૂલ લઈને જાઉં, હું જગન્નાથજીને વધામણા કરીશ. બરાબર. અને આજે તો જગન્નાથ રથયાત્રાનો દિવસ છે. આજે બીજું કાંઈ જ નહીં, સવારથી લઈને સાંજ સુધી એક જ વસ્તુ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જગન્નાથજી એટલે કોણ છે? જગન્નાથજી એટલે એ જ વૃંદાવનના કૃષ્ણ છે, બીજું કોઈ નથી. એ જ યશોદાનંદન છે, એ જ ગૌર સુંદર છે, બીજું કોઈ નથી. તફાવત બિલકુલ નથી. બરાબર. આપણે કરીશું કથા નાની એવી, ત્યારે લઈશું શોર્ટ સ્ટોરી જગન્નાથજી ઉપર. તો આને યોગ કીધો છે. આ સાચી સમાધિ છે. સમાધિ એટલે એવું નહીં કે ઓમ કરીને બેસી જવું. એટલે ભગવાન એમ કે છે કે મન ઉપર વિજય મેળવો. ભક્તિ કરી તો મન ઉપર એની મેળે વિજય મેળવાશે. અને આ રીતે મન છે સર્વશ્રેષ્ઠ આપણું મિત્ર છે. આમ કરવામાં જે નિષ્ફળ નીવડ્યા છે ને એના માટે મન સૌથી મોટો દુશ્મન છે. જે લોકો ભક્તિ નથી કરતા એના માટે મન છે સૌથી મોટો દુશ્મન બને છે. અષ્ટાંગ યોગ અધ્યાયનું નામ છે. તો 8 અંગ આપણા અહીંયા કવર કરવાના છે, સમજવાના છીએ. તો 8 અંગ કયા કયા? અષ્ટાંગ યોગના 8 અંગ કયા કયા? બોલો બોલો, કયા કયા છે 8 અંગ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો માતાજી બોલો. અંજલિજી બોલો. હરે કૃષ્ણ. બિપિન પ્રભુ બોલો, બોલો 8 અંગ બોલો યોગના. બિપિન પ્રભુ. નીલમ કોટેચાજી બોલો. આ તો આપણે ભણવામાં આવતું કે નહીં? તૃપ્તિ માતાજી બોલો. યમ, નિયમ, પ્રાણાયામ, યમ આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. ધ્યાન, ધારણા. હરી બોલ. જલ્પાજી, અંજલિજી, થેન્ક યુ. આપણે ભણવામાં આવતું આ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ. બરાબર. આને કહેવાય 8 યોગ. હવે તમારા માઇક મ્યુટ કરી દેજો અને તમારો હેન્ડ ડાઉન કરી દેજો. થેન્ક યુ. ઓકે, આગળ વધીએ. તો એક એક આપણે અંગ જોવાના છે. યમ એટલે શું? યમ એટલે બાહ્ય એક્સટર્નલ ડિસિપ્લિન એટલે કે યમ. બરાબર. સ્નાન કરવું, સુંદર મજાના વૈદિક કપડા પહેરવા, તિલક કરવું. બરાબર. આને કહેવાય યમ. નિયમ એટલે ઇન્ટરનલ ડિસિપ્લિન. ઇન્ટરનલ ડિસિપ્લિન એટલે ક્યારે ખાવું જોઈએ, ક્યારે શું પીવું જોઈએ, શું ખાવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ. ધેટ ઇઝ ઇન્ટરનલ ડિસિપ્લિન. આસન તો કે કઈ પોઝિશનમાં બેસવું, કઈ જગ્યાએ બેસવું, આંખોને ક્યાં સ્થિર કરવી, એ આસન. અને પ્રાણાયામ એટલે બ્રીધિંગ એક્સરસાઇઝ. તમને બધાને ખબર છે બ્રીધિંગ આઉટ, બ્રીધિંગ ઇન. પ્રાણાયામ. પછી પ્રત્યાહાર, યમ નિયમ આસન પ્રાણાયામ. પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવી.
મનને કંટ્રોલ કરવું, ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવી, વિચારોને બંધ કરવા. પછી શું કરવાનું? વિચારો બંધ કરીને શૂન્ય, કોઈ વિચાર નહીં. પછી ભગવાનના નામમાં લીન થવું. ઇન્દ્રિયોને ક્યાં લગાડવાની? કૃષ્ણમાં લગાડવાની. બરાબર. તો એને કહેવાય ધારણા, એકાગ્રતા અથવા ધારણ અથવા ધારણા, એકાગ્રતા. એકાગ્રતા એક વખત આવે એટલે ધ્યાન લાગી જાય, ભગવાનમાં ધ્યાન લાગી જાય. બરાબર. આજુબાજુની પરિસ્થિતિ આપણને બહુ ડિસ્ટર્બ ના કરી શકે. અને એ ધ્યાનમાં લાગી ગયા પછી અલ્ટિમેટ જે સ્ટેજ આવે એને કહેવાય સમાધિ. સમાધિ આવે તો પછી એક વખત કોઈ વ્યક્તિ સમાધિમાં લાગી ગયો તો આજુબાજુમાં કદાચ પ્રલય જેવી પરિસ્થિતિ આવે તો પણ એ ભગવાનના નામમાં લીન છે. બરાબર. એને કઈ ફરક નથી પડતો. યુક્રેનનું યુદ્ધ થયું, તમને બધાને ખબર છે, રશિયા યુક્રેનનું યુદ્ધ થયું. તો યુક્રેનની અંદર આપણે ઘણા બધા ભક્તો મંદિરમાં યુક્રેનમાં બાર રોડ ઉપર ટેન્કો ફરતી હતી અને તોપના ગોળાઓ વરસાવવામાં આવતા હતા સિટી ઉપર. અને ત્યારે આપણા ભક્તો છે ને યુક્રેનના મંદિરોમાં બેઠા બેઠા કીર્તન કરતા હતા, નરસિંહદેવને પ્રાર્થના કરતા હતા, સરસ મજાનો ભોગ બનાવતા હતા અને ભોગ લગાડી અને બધાને પ્રસાદ ગ્રહણ કરાવતા હતા. અને કેટલા બધાએ શેલ્ટર લીધું હતું, આશ્રય લીધો હતો આપણા ઇસ્કોનના મંદિરોનું. તો આ છે સાચી સમાધિ. બારે ભલે ને તોપના ગોળા વરસે, અમે તો કૃષ્ણના આશ્રય છીએ. કૃષ્ણની જેવી ઈચ્છા રાખે તો એ ભલે ને મારે તો એ ભલે. આ કહેવાય સમાધિ. બરાબર. તો જોઈએ એક એક. હવે જો તમે આમનામ ભગવદ ગીતા વાંચશો ને તો તમે 6ઠો અધ્યાય આખો વાંચી લો, તમને એમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ 8 અંગ નહીં મળે. ગોતી લ્યો તમે. બરાબર. પણ આ પીપીટી એટલી સરસ બનાવી છે નામનિષ્ઠદાસ પ્રભુજીએ, બરાબર, ગુરુ મહારાજના આશીર્વાદ દ્વારા, કે આપણે ખરેખર આમાં અષ્ટાંગ યોગની અંદર 8 અંગ ક્યાં ક્યાં છે શ્લોક નંબર થકી આપને આપેલું છે સરસ મજાનું. એટલે તમે જો તમારી પાસે હાર્ડ કોપી હોવી બહુ જરૂરી છે. એટલું માટે હું તમને કહું છું તમે એક છે ને હાર્ડ કોપી બાજુમાં રાખો. જો અહીંયા યમ લખેલું છે, પેલું પદ યમ, પણ 6ઠા અધ્યાયનો 10મો શ્લોક. હવે 10મો શ્લોક કાઢો, ઉપર થોડું યમનું ટાઇટલ મારેલું છે. અથવા ભગવાને અર્જુને એવું નથી કીધું અર્જુન હવે હું તને 8 અંગ કહું છું. અંગ પેલું યમ, હવે યમની ચર્ચા કરી. હવે અર્જુન નિયમ. આવી રીતના અર્જુન તો વિદ્વાન હતા, બહુ બુદ્ધિશાળી હતા, બધું જ જ્ઞાન હતું. બરાબર. એટલે ભગવાને તો ડાયરેક્ટ આપી દીધું સીધા શ્લોકમાં. આચાર્યો આવ્યા એને અધ્યાયના વિભાજન કર્યા. પછી શીલ પ્રભુપાદજી આવ્યા અને શીલ પ્રભુપાદ એક એક અધ્યાયના એક એક શ્લોકની અંદર ખરેખર ભગવાન જે સમજાવવા માંગે છે આપણને સમજાવ્યું. બરાબર. એટલે યમ 6ઠા અધ્યાયનો 10મો શ્લોક તમે વાંચો તો એકાંત સ્થળે એકલા રહેવા જવું જોઈએ. હવે આ ઘણા બધાને યોગ કરવાના હોય, ઈચ્છા હોય કે ના હું યોગ કરું છું અને મારે યોગમાં આગળ વધવું છે, પણ યોગ કરવા માટેનું પેલું પગથિયું યમ, અને યમમાં આગળ વધવા માટેનું પેલું પગથિયું છે કે એકાંત સ્થળે એકલા જતું રહેવું, જ્યાં કોઈ ન હોય, લાઈક જંગલમાં. હવે કળિયુગમાં એ શક્ય છે? બધું છોડીને ઘર, પરિવાર, બાળકો, પત્ની, બિઝનેસ, સંપત્તિ બધું છોડીને એકલું જતું રહેવું, ઇઝ ઇટ પોસિબલ? અઘરું છે ને. અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટેનું પહેલું પગથિયું યમ, યમનું પહેલું પગથિયું એકલા જતું રહેવું. આજ આપણાથી થાય નહીં અને આપણને એમ થાય કે ના હું યોગ કરીશ, હું હિમાલયમાં જઈશ, હું ઋષિકેશ જઈશ. બરાબર ને. કેટલા યોગ કરવા માટે હિમાલય ગયા, ઋષિકેશ ગયા, યોગ કર્યું, પણ સિદ્ધિ મેળવીને કેટલાય બધા પાછા આવી ગયા, કેટલાયને સિદ્ધિ ના મળી. ભગવાન મળવાની તો બહુ દૂરની વાત છે, કારણ કે તો દુષ્કર છે. કળિયુગની અંદર અષ્ટાંગ યોગની સાધના કરીને ભગવાન મળે દુષ્કર છે, કારણ કે 12મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાન પોતાના શ્રી મુખેથી કહે છે કે બહુ જ અઘરું છે, બહુ જ અઘરું છે. બરાબર. કળિયુગની અંદર હિમાલયની તપસ્યા કરો, ગિરનારમાં જઈને બેસો ને ભગવાન પ્રાપ્ત થઈ જાય. એના કરતા નરસિંહ મહેતાને ઘરે બેઠા પ્રાપ્ત થઈ ગયા હતા, મીરાબાઈને પ્રાપ્ત થઈ ગયા હતા. ભક્ત બોડાણાજીને ઘરે બેઠા દ્વારકાધીશે કીધું હાલ ભાઈ હાલ, ગાડું લઈ લે, હકાલ કાં તો કે મારે આવું દ્વારકા, મારે આવું ડાકોર, તારા વગર મને નહીં ગમે. ભક્ત બોડાણા કે ભગવાન મારી ઉંમર 85 વર્ષની થાય, ભગવાન હવે હું આવતા વર્ષથી આવી શકીશ કે નહીં મને ખબર નથી. રડે છે દ્વારકામાં બેઠા બેઠા કે હવે હું આવતા વર્ષે ભગવાન નહીં આવું, તમારા વગર મને કેમ ગમશે. દ્વારકાધીશ સાક્ષાત ઉભા રહીને કે છે કે અરે તું એમ કે છો તને મારા વગર નહીં ગમે, મને તારા વગર કેમ ગમશે, તું નહીં આવે તો લઈ લે ગાડું અને ઉપાડી જા મને. તો એ લોકો હિમાલયમાં ગયા હતા તપસ્યા કરવા? નહીં ને. સમજવું જોઈએ. ભગવાને ભગવદ ગીતામાં બધું આપ્યું છે, શું કરવું જોઈએ ને એ પણ આપ્યું છે.
બરાબર. તો ભગવાન કહે છે એકાંત સ્થળે એકલા રહેવા જવું જોઈએ, હંમેશા મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ, મનને નિયંત્રિત કરવું. આને કહેવાય યમ. આ પેલું પગથિયું, રાઈટ. હવે બહુ જ અઘરું છે. એ સમય તો ગુરુકુળમાં એજ્યુકેશન થતું ને સતયુગની અંદર. આ એકચ્યુઅલી અષ્ટાંગ યોગ છે ને સતયુગનો યુગ ધર્મ છે. સતયુગનો યુગ ધર્મ ધ્યાન એટલે કે અષ્ટાંગ યોગ. બરાબર. ધ્યાનમાં બેસો, મેડિટેશન કરો, સતયુગ. ત્રેતા યુગમાં યજ્ઞ, મોટા મોટા યજ્ઞ થયા. આપણે ત્રીજા અધ્યાયમાં ભણી ગયા, હું તમને રિવિઝન કરાવું છું. દ્વાપર યુગમાં વિગ્રહ પૂજા, મંદિરો મોટા, માણસોના ઘર નાના, કામ કરવામાં ઓછો સમય અને ભગવાનની સેવામાં વધારે સમય. કારણ કે માણસોને જરૂરિયાત નહોતી ને, બે ટાઈમના રોટલા મળી જાય આટલી જ જરૂરિયાત હતી. અને આજે આપણે રોટલા સિવાયનું બહુ બધું જોઈએ છે. ઉપરનું બટરની ચિંતા જાજી છે. એ સમયે માણસોને ચિંતા નહોતી. માટીના ઘર હતા, પોતાનું ખેતર હતું અને પોતાને ખાવું એટલું એમાં ઉગાડી લેતા. જરૂરિયાતની વસ્તુઓ બાર્ટર સિસ્ટમથી મેળવી લેતા. હું તમને બરાબર, હું તમને ઘઉં આપું, તમે મને માટલું આપો, પાણી બરાબર. આ સિસ્ટમ હતી. માણસો બહુ ખુશ હતા. અને આપણને એમ થાય કે આપણે અત્યારે ખુશ છીએ. નહીં, આપણે ચિંતા, ડિપ્રેશનના શિકાર છીએ. દરેક ઘરની અંદર ચિંતા, ડિપ્રેશન, સ્ટ્રેસના શિકાર છીએ. હમણાંનો એક સર્વે છે, આપણને એમ થાય કે અમેરિકા છે બહુ એડવાન્સ છે અને ત્યાં તો બહુ મજા છે. લેટેસ્ટ સર્વે તમે ગૂગલ ઉપર સર્ચ કરી લો, 85% પોપ્યુલેશન ઓફ અમેરિકા માનસિક રોગથી પીડાઈ રહી છે. માનસિક રોગ એટલે અમેરિકાની અંદર સાયકેટ્રિસ્ટની બહુ બોલબાલા છે. સાયકેટ્રિસ્ટ એટલે સાદી ભાષામાં કહું તો ગાંડાના ડોક્ટર. બરાબર. માનસિક રોગથી ગ્રસિત છે 85% પોપ્યુલેશન. અને આપણને એમ થાય કે આપણે અત્યારે મારે અમેરિકા જવું છે, મારે અમેરિકા સેટલ થવું છે. જે અમેરિકામાં જે અડધા ગાંડા થઈ ગયા છે. બરાબર. સંતોની ભૂમિ છે. હરે કૃષ્ણ. તો એકલા રહેવું, જંગલમાં જવું એ કળિયુગમાં શક્ય નથી. બીજું નિયમ, જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર નથી લેતો. જો ભગવાન કેટલું જમવું, શું જમવું એના વિશે ચર્ચા કરે છે. બહુ આહાર નહીં લેવાનો અથવા બિલકુલ આહાર નહીં લેવાનો એવું પણ નહીં. બરાબર. અને કોઈ અતિશય ઊંઘે અથવા પૂરી ઊંઘ ના લે, સવારે 10 વાગે ઉઠે અથવા તો રાત્રે 2 વાગ્યા સુધી મોબાઈલમાં મથતા હોય. બરાબર. એના માટે યોગી થવાની કોઈ શક્યતા નથી. ભગવાન બહુ ક્લિયર કટ કહે છે. આપણે બધા તો રાત્રે 2 વાગ્યા સુધી જાગતા હોય, રાત્રે 1 વાગે પંજાબી ખાવા જઈએ, ભર પેટ પંજાબી અહીંયા સુધી ખાઈ લઈએ, જગ્યા પાણીની ના જગ્યા વધવા દઈએ, બરાબર. રાત્રે 2 વાગે ઘરે આવીએ ને સુઈ જઈએ. સવારમાં 10 વાગે 11 વાગે ઉઠીએ, બરાબર. બેટટી લઈએ. અત્યારે તો એ ટ્રેન્ડ છે. બ્રશ નહીં કરવાનું, કોગળું નહીં કરવાનું. ચા ક્યાં? ચા ઉઠતા આવે ચા લઈએ. અને પછી તો કે એકાદા ખૂણામાં યોગા મેટ પડ્યું હોય, યોગા મેટ કાઢવાનું, એસી ચાલુ કરવાનું અથવા તો ગાર્ડનમાં જાય પાથરી અને થોડીક વાર 1 2 3 4 યોગ. હું યોગ કરું છું. ઇઝ ઇટ યોગા? આને યોગ કીધો છે શાસ્ત્રની અંદર. બરાબર. તો યમ પણ ના થાય. હવે આ જેટલા યોગા જેટલા ભણાવે છે ને એ કોઈ યમ નિયમની ચર્ચા જ નથી કરતા. જેટલા યોગની સ્કૂલો બેઠા છે, કેટલાય બધા યોગ શીખડાવી રહ્યા છે, પણ એમાં આ ચર્ચા જ નથી કે ભાઈ યમ શું છે, નિયમ શું છે. બરાબર. સીધા ક્યાં કુદાકો મારે? આસન ઉપર. ત્રીજું પગથિયું શું છે? આસન. આસન એટલે શું? તો કે ભાઈ કઈ રીતના બેસવું. ભગવાન કહે છે કુસા ઘાસ ઉપર, જમીન ઉપર કુસા ઘાસ પાથરવાનું, એની ઉપર બેસવાનું, મૃગચર્મથી ઢાંકી દેવાનું. શું કામ? તો કે કુસા ઘાસમાં એક એવી સ્મેલ હોય કે કીડી મકોડા આકર્ષાય નહીં. મૃગચર્મનો સ્વભાવ ગરમ છે. જંગલમાં જાય ત્યાં ઠંડી પડે તો શરીર ગરમ રહે એટલા ચામડા ઉપર. હવે એવું નહીં કે ચામડું લેવા માટે પેલા ગયા જંગલમાં ને આ હરણ માર્યું, ચામડું કાઢ્યું ને પાથર્યું, એવું નહીં. નેચરલી સિંહે મારણ કર્યું હોય અને જે ચામડું હોય એ ચામડું લઈ આવે એને ધોઈ નાખે એના ઉપર બેસે. બરાબર. તો હવે આસન બહુ ઊંચું ના હોય, આસન બહુ નીચું ના હોય. ઊંચું હોય તો અભિમાન આવી જાય, નીચું હોય તો નાના નાના જીવજંતુઓ હેરાન કરે. પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. બરાબર. અને યોગી એના ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ. આસન. આપણે તો આસન એટલે શું સમજીએ અત્યારે? આપણે ઓલા આસન બધા કરીએ છીએ એ પદ્માસન. સૌથી ફેવરિટ આસન કયું તમારું? હરે કૃષ્ણ. તમારા બધાનું ફેવરિટ આસન કયું? તમે કર્યા તો હશે ને ક્યારેક? વીરભદ્રાસન. વીરભદ્રાસન. બરાબર છે. બીજા કોઈને કઈ ફેવરિટ આસન ના નામ આવડે છે? શીર્ષાસન. શીર્ષાસન. જો જયેન્દ્રજી કે છે શીર્ષાસન. હરી બોલ. વેરી ગુડ. પણ હું તો ભણતો ને ભાઈ, અમારે સ્કૂલમાં એક ઓલો પીટી નો ક્લાસ આવતો ને
તો ત્યારે આસન કરાવવા ટીચર લઈ જતા. બધા આસન થાય ને છેલ્લે સવાસન આવે, આપણું ફેવરિટ. આરામથી સુઈ જવાનું, પછી જ્યાં સુધી કે નહીં ત્યાં ઉભું નહીં થવાનું, સવાસનમાં કન્ટિન્યુ રહેવાનું. ક્યારેક તો એકાદું જોકું આવી જાય. આ આસન બરાબર. આપણે આ ખાલી આસન લીધું, આગળનું યમ નિયમ તો કે ના એ અમારે લાગુ ના પડે. કાં તો કે ભાઈ અમારે તો પંજાબી ખાવા જોઈએ, અમારે તો મોડું સૂવું હોય, અમારે મોડું ઉઠવું હોય, અમે કાંઈ થોડા એકાંતમાં જઈએ, અમારે ના થાય. યમ નિયમ એને ગોલી મારો, ત્રીજું પકડી લો આસન. બરાબર. આપણે આવું કર્યું છે. પછી હજી ભગવાન આસનમાં કહે છે કે ભાઈ સ્થિર બેસવાનું, બરાબર. કરોડરજ્જુ એકદમ સ્થિર રહેવો જોઈએ, ગરદન માથું બધું એકદમ ટટ્ટાર રહેવું જોઈએ, દ્રષ્ટિને નાકના અગ્રભાગ ઉપર સ્થિર કરવાની છે. પછી તો કે મનને ભયથી રહિત કરવાનું છે. હવે અત્યારે તો આપણે બધા ભયભીત છીએ, કાલે શું થશે, કાલે શું થશે, મારા દીકરાના લગ્ન થશે કે નહીં, મારી દીકરીને સારું સસરું મળશે કે નહીં, મારી જોબ તો સિક્યોર રહેશે ને, મારી પાસે ધન સંપત્તિ છે એ સેફ તો છે ને, મારું શરીર તો સારું રહેશે ને, મને કોઈ બીમારી નહીં આવી જાય ને, મને કોરોના નહીં થઈ જાય ને. ભયથી રહિત હોવું જોઈએ, ત્યારે યોગ થાય. બરાબર. અને પછી ભગવાન એક શબ્દ ઉમેરે છે, વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત એટલે શું? સેક્સ લાઈફ થી દૂર, કમ્પ્લીટલી જાતીય જીવનથી દૂર, બરાબર. સ્ત્રી પુરુષના સંબંધોથી દૂર. હવે એ યોગમાં આગળ વધી શકે તો આનો અર્થ તો એ થાય કે ખરેખર અષ્ટાંગ યોગની સાધના કોણ કરી શકે? બ્રહ્મચારીઓ એ કરી શકે, સંન્યાસીઓ એ કરી શકે. તો એનો મતલબ એવો ગૃહસ્થ લોકો માટે યોગ છે જ નહીં. બરાબર. અને ઇવન સંન્યાસ લીધા પછી પણ અષ્ટાંગ યોગની સાધના કરનારા માટે પણ બહુ અઘરું છે, કળિયુગમાં ભગવાને કીધું છે. તો આ બધું આપણે જોઈએ. આસન, અને પછી આવે પ્રાણાયામ. એક ફેમસ છે આસન અને બીજું ફેમસ છે પ્રાણાયામ. કોમર્શિયલાઇઝેશન કરી નાખ્યું આજકાલ તો આ યોગનું કોમર્શિયલાઇઝેશન. યોગ એટલે શું? તો કે આસન ને પ્રાણાયામ. અચ્છા, આગળના અંગ ના એ કામના નહીં, પાછળના તો કે થાય નહીં અમારે બરાબર ને છે ને, કેપેસિટી બહારનું છે બાકીનું. આસન અને પ્રાણાયામ થોડુંક કરી નાખીએ અમે, કપાલભાતી થોડુંક અમને રામદેવ બાબા શીખડાયું છે, થોડુંક એ કરીએ. બરાબર, ઠીક છે, કઈ વાંધો નહીં. તમે કદાચ એટલું પણ કરતા હોય તો હું વિરોધ નથી કરતો, પણ કહેવાનો મતલબ એ છે કે એને યોગ ના કહેવાય. ભગવાને જે કીધું છે ને એ યોગ નથી. આપણે જે કરીએ છીએ શું છે, એ એક્સરસાઇઝમાં લઈ શકાય. બ્રીધિંગ એક્સરસાઇઝ કહો, સ્ટ્રેચિંગ કહો, એના માટે કરવું જરૂરી છે. શરીર સારું રહે એના માટે જરૂરી છે. સવારમાં ઉઠો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, જપ કરો, 16 માળા મંગલા આરતી થઈ જાય, થોડી વાર અડધી કલાક પોણી કલાક કરવું જોઈએ. બધા કરે છે, કરવું જ જોઈએ. ભક્તોએ પણ કરવું જોઈએ. શું કામ? શરીર સારું રહેશે તો ભક્તિ થશે, એટલે કરવાનું છે. પણ એ અષ્ટાંગ યોગ નથી, એ યોગ પણ નથી. એ શું છે? એક્સરસાઇઝ છે. આ આપને ખ્યાલ હોવો જોઈએ. હવે આગળ પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે શું? તો કે ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવાની. બરાબર. ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવી એટલે પછી શું કરવાનું? તો કે ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવાની, પછી સિદ્ધિ પ્રાપ્તિ માટે આગળ વધવાનું. 8 સિદ્ધિઓ તમને ખબર છે ને? અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા કોણ છે? 8 સિદ્ધિના માલિક કોણ છે? ભગવાનના કયા પરમ ભક્ત છે અષ્ટ સિદ્ધિના માલિક? હનુમાનજી મહારાજ. હા, મહાબલી, હા, પરમ કૃપાળુ હનુમાનજી મહારાજ કી જય. બરાબર. 8 સિદ્ધિઓના માલિક છે, ભગવાનના દાસ છે. મેં તમને કીધું હતું ને, 1000 હાથીઓ, ભૌતિક હાથીઓનું બળ એક એરાવતમાં, 1000 એરાવત, ઇન્દ્રનું એરાવત, એનું બળ ઇન્દ્રના એક ભુજામાં. બરાબર. અને એવા 100 ઇન્દ્ર થાય ને એટલું બળ હનુમાનજીની ટટલી આંગળીમાં. તો હનુમાનજીના કેટલું બળ કેટલું હશે હનુમાનજીમાં? વિચાર કરો. અને હનુમાનજીમાં બળ એટલું હશે તો રામચંદ્રજીમાં કેટલી શક્તિ હશે? કલ્પનાથી પરે છે ને. બરાબર. આ ભગવાનના ભક્ત આટલા શક્તિશાળી હતા. બરાબર. તો શું કરવાનું? ઇન્દ્રિયોનો વિષયોમાંથી ખેંચી અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આગળ વધવાનું નહીં. ઇન્દ્રિયોને પાછી ખેંચી અને ભગવાનની સેવામાં ઇન્દ્રિયો લગાડવાની. એને કહેવાય ધારણા. ધારણા એટલે શું? માનસિક કાર્યોને બધાને સંયમિત કરી લેવાના, મનને કંટ્રોલ કરવાનું અને અધ્યાત્મમાં સ્થિત થઈ જવું, ભગવાનમાં લીન થઈ જવું. બધી ભૌતિક ઈચ્છાઓમાંથી મુક્તિ આપણે થઈ શકીએ છીએ. હવે આપણે તો 7 મિનિટની એક માળા કરી હોય એમાંય 17 વિચાર આવે. ઓલા પાસે પૈસા લેવાના બાકી છે ને આજ મારે આ કામ કરવાનું, પેલું કામ કરવાનું. તો આપણાથી થાય નહીં, ગીવ અપ કરી દેવાનું. મારાથી નહીં થાય ભાઈ. બરાબર. અને પછી આવે ધ્યાન. બરાબર. હવે જેવી રીતે ધ્યાનમાં વ્યક્તિ લાગી જાય તો ઉદાહરણ આપે છે કે વાયુ રહિત સ્થાનની અંદર દીવો કેમ સ્થિર એકદમ હોય, એવી રીતના મન એનું સ્થિર થઈ જાય છે. અને છેલ્લે સમાધિની અવસ્થામાં એ વ્યક્તિ પહોંચે છે. કોને સમાધિ કહેવાય? એને કોઈ જ ફેર ના પડે, એને આજુબાજુની કોઈ પરિસ્થિતિથી ફરક નથી પડતો. એ અંદર જ આનંદને માણે છે, કારણ કે એને તો પરમાત્મા
શ્રી કૃષ્ણ પ્રાપ્ત થઈ ગયા છે. એને કઈ જરૂર નથી. માધવેન્દ્રપુરીની આપણે કથા લઈશું, બરાબર ને, વૃંદાવનમાં બેઠા હતા, કઈ નહીં, ભિક્ષાટન માટે પણ નહીં, ખાવાય નહીં, કાં તો કે ભાઈ કૃષ્ણ નામ સિવાય મારે કઈ બીજું કરવું નથી. આને કહેવાય સાચી સમાધિની અવસ્થા. બરાબર, અંદર જ આનંદ માણે છે, દિવ્ય સુખમાં સ્થિર થઈ જાય. બરાબર, અને આ પ્રમાણે જયારે મનુષ્ય સ્થિર થાય તો સત્યથી જુદો નથી પડતો. સત્ય શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. આ સત્યથી જુદો ના પડે. અને આ સુખની પ્રાપ્તિ પછી એને ખબર પડી જાય કે આનાથી મોટો કોઈ ફાયદો છે નહીં. બીજું કાંઈ મારે જોઈતું નથી. મારે કોઈ સિદ્ધિ નથી જોઈતી. મારે કોઈના મન વાંચવા નથી. મારે હાથમાંથી રુદ્રાક્ષ કાઢવા નથી. મારે હાથમાંથી કંકુ કાઢવા નથી. મારે કોઈની બીમારી મટાડવી નથી. હું તો કૃષ્ણ નામમાં લીન છું. કારણ કે નામ પ્રભુની સેવા જયારે થાય તો સમગ્ર માનવ જગતની સેવા છે. ભગવાનની સેવા કરવી એટલે સંપૂર્ણ જગતની સેવા એની અંદર ઇન્ક્લુડિંગ છે. વૃક્ષને મૂળમાં પાણી રેડો તો પાંદડે પાંદડે પાણી રેડવા જવાની જરૂર નથી. એમ વૃક્ષનું મૂળ છે ભગવાન. ભગવાનને પ્રસન્ન કરો, જગત પ્રસન્ન થશે. બરાબર, માનવ સેવા એ પ્રભુ સેવા નથી. ભગવદ ગીતા બરાબર સમજો, ભાગવતમ બરાબર વાંચો, વારંવાર ક્લાસ એટેન્ડ કરો, વારંવાર ક્લાસ એટેન્ડ કરો. તમારી આજુબાજુમાં માનવ સેવા કરતા માણસોને તમે જુઓ, એનું જીવનમાં શું ચાલે છે, અને તમારી આજુબાજુમાં જે ભક્તો છે એના જીવનમાં જુઓ, એના જીવનમાં શું ચાલે છે. આ તફાવત ઉપરથી તમને ખબર પડશે કે માનવ સેવા છે, પ્રભુ સેવા છે કે નહીં. બરાબર, તો આ સમાધિની અવસ્થા છે, સત્યથી જુદો નથી પડતો. અને આવી સ્થિતિમાં કોઈ મનુષ્ય પહોંચી જાય તો મોટામાં મોટી વિપત્તિ, મેં તમને કીધું ને, કદાચ પ્રલય થઈ જાય તો પણ હલે નહીં. બરાબર, તો આ છે સમાધિ. પ્રભુપાદની તમે બુક વાંચો છો, શ્રીલ પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે બુકની અંદર કે આપણે કોઈએ આ પ્રયત્ન કરવાનો નથી. તમને એમ થાય કે ભાઈ આખો અધ્યાય ભગવાન આપ્યો છે ને આપણે પ્રયત્ન નથી કરવાનો. શાસ્ત્રમાં તો લખ્યું છે, ઇટ્સ ઓકે, શાસ્ત્રમાં ઘણું બધું છે, વેદોની અંદર બધું છે. વેદો તમે, આપણે તો મેં નથી વાંચ્યા વેદો, સાંભળ્યા છે આચાર્યોને. જે સાંભળ્યું છે એ હું તમને કહું છું, કારણ કે વેદો વાંચવા જેટલી મારી પોતાની લાયકાત નથી. તો આચાર્યો જેને વેદો વાંચ્યા, કોને વાંચ્યા? શ્રીલ પ્રભુપાદજીએ, એમના શિષ્યોએ એમને વાંચ્યા અને એને સમજાવ્યું કે વેદોની અંદર કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસના કાંડ, અરે વેદોમાં તો બલિનું પણ બરાબર વિવરણ છે, પશુ બલિ વિશે પણ છે, તો બધું છે. પણ કરવાનું શું એ કોણ કહેશે? એ આચાર્ય કહેશે. એમ બધું ભગવાન પણ અહીંયા આપણને બધું યોગ આપે. અને ઇવન અહીંયા તો ભગવાન જ છઠ્ઠા અધ્યાયના અંતે કન્ક્લુઝન 47મો શ્લોક ભગવાન કન્ક્લુઝન આપવાના છે. બરાબર, કે શું કરવું જોઈએ, કયો યોગ કરવો કે ના કરવો, એ ભગવાન પોતે કહેવાના છે. તો શ્રીલ પ્રભુપાદજી બહુ ક્લિયરલી લખે છે કે આપણે આ પ્રયત્ન નહીં કરવાનો. અને ઇવન અર્જુનજી, કોઈ સામાન્ય છે અર્જુનજી? અર્જુનજી નું આપણે ધારો કે ગ્લોરિફિકેશન કરીએ તો અઠવાડિયા જઈએ. હા, ભગવાન શિવજી સાથે જેનું ઘમાસાણ યુદ્ધ થાય અને દેવોના દેવ મહાદેવ પણ પ્રસન્ન થાય અર્જુન મહારાજ ઉપર, એ અર્જુન છે. એક વખત સ્વર્ગમાં જવાનું થયું. સ્વર્ગમાં આઈ થિંક યક્ષોનો ત્યાં હુમલો થયો ઇન્દ્રદેવ ઉપર, અને ઇન્દ્રદેવે અર્જુન મહારાજને બોલાવ્યા, અને ઇન્દ્ર એકલા હાથે બરાબર સ્વર્ગને ફરીથી જીતી લીધું. તો ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે ઇન્દ્રદેવ. થોડા દિવસ ત્યાં રોકાય છે. બરાબર, એમાં એક ઉર્વશી નામની અપ્સરા અર્જુનજી ઉપર મોહિત થઈ જાય છે, અને અર્જુનજીને એમ કહે છે કે મારે તમારી સાથે સરે સુખ માણવું છે. બરાબર, હવે ત્યારે અર્જુનજી બે હાથ જોડીને કહે છે કે માતાજી, હે માતે, તમે તો મારી માં સમાન છો, મારે માં સમાન. હરે કૃષ્ણ, માં સમાન છો. હવે વિચાર કરો કે માણસનું ચારિત્ર ની ક્યારે ખબર પડે? જયારે માણસ એકલો હોય. ત્યાં કોણ જોવા આવવાનું હતું સ્વર્ગમાં? અહીંયા પૃથ્વી ઉપર એની પત્ની, અર્જુન મહારાજની પત્ની, એના ભાઈઓ બધા અહીંયા હતા. કોણ જોવા જશે કે અર્જુન ત્યાં શું કરીને આવ્યા છે? હે, પણ અર્જુન કમ્પ્લીટ એકાંત. એકચ્યુઅલી આ પરીક્ષા છે અર્જુન મહારાજની. આપણને એમ થાય કે આવું કેમ? પણ આ પરીક્ષા છે. ભગવાન, બરાબર, જો કે ભગવાન છે એ પણ જોવે ક્યારેક કે મારો ભક્ત કેટલોક છે. બરાબર, તો ઉર્વશી માતાને કહે છે કે તમે તો મારી માં છો. શ્રાપ આપી દે છે. શું આપી દે છે? કે ભાઈ તું એક વખત વ્યંઢળ થઈને તારે રહેવું પડશે. તો 1 વર્ષ સુધી રહે છે ને અર્જુનજી, બૃહણ લીલા તરીકે. આ અર્જુનજી છે. બરાબર, સ્વયં એમના પિતા ઇન્દ્રને પણ હરાવી દે, એ અર્જુન છે. અને એ અર્જુન શું કે છે? અર્જુન ઉવાચ, હે મધુસૂદન, તમે જે યોગ પદ્ધતિ મને સંક્ષેપમાં વર્ણવી છે ને, આ યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર, મને તો અવ્યવહારુ લાગે છે. અર્જુન શું કે છે? મને આ પ્રેક્ટિકલી નથી લાગતું ભગવાન. મને નથી લાગતું કે આ પ્રેક્ટિકલી પોસિબલ થાય, નિભાવી ના શકાય. મને તો એવું લાગે છે, કારણ કે મન તો બહુ ચંચળ છે.
તમે ભગવાન એમ કહો છો કે મનને સ્થિર રાખી દો, જાતીય વિષયોથી મુક્તિ, બરાબર, અંદર જ આનંદ મેળવવાનો, બધા કાર્યકલાપો બંધ. ભગવાન આ તો પ્રેક્ટિકલી નથી. તમે કહો છો બરાબર છે, પણ બહુ અઘરું છે. હવે અર્જુનજી થી અઘરું હતું, અને અહીંયા ઘણા બધા વિરલાઓ એમ કે ના ના અમે યોગ કરીએ છીએ, હિમાલયની ગુફામાં જઈને અમે તપસ્યા કરી રહ્યા છીએ. અચ્છા, અર્જુનજી થી નહોતું થયું, અને આપણે કળિયુગના જીવોથી થઈ જશે? અર્જુનજી ના પાડે છે. એવું નતું કે અર્જુનજી થી નહોતું થાય એમ. અર્જુનજી આપણને રિપ્રેઝન્ટ કરે છે. આ ભૂલતા નહીં તમે. ભગવદ્ ગીતામાં જયારે અર્જુનજી કઈક શંકાઓ છે, કઈક પ્રશ્ન કરે છે, એ આપણા થકી છે. અર્જુનજીનું એજ્યુકેશન ગુરુકુળમાં થયું હતું. જયારે એને ગુરુ મહારાજ કહે છે કે અર્જુન શું દેખાય છે, તો અર્જુન કહે છે પક્ષીની આંખ દેખાય છે. બીજા બધાને પૂછ્યું, ઘણા કે પોપટ દેખાય છે, ઘણા કે આંબામાં કેરી લટકે છે, કેરીની સીઝન છે એ દેખાય છે, ઘણા કે વાદળા દેખાય છે, ઝાડવું દેખાય છે. અર્જુન કે મને પક્ષીની આંખ દેખાય છે. આ અર્જુન છે, બરાબર. દ્રૌપદી માતા સાથેનો સ્વયંવર, અર્જુનને નીચે જોઈને ઉપર માછલીની આંખ વિંધવાની, આ અર્જુન છે. એ 5 પાંડવો છે, બરાબર, યક્ષના પ્રશ્નોનો જવાબ આપે, અને યક્ષ પણ પ્રસન્ન થઈ જાય, અને 5 ને 5 ઉપર 4 ને જીવનદાન આપે. યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે. આ પાંડવો છે, કોઈ સામાન્ય છે? આ એ જ અર્જુન છે કે દેવોના દેવ મહાદેવ શિકારી બનીને આવે છે, પારધી બનીને આવે છે, બરાબર. ઓલું જંગલી ભૂંડ છે, એક બાજુથી અર્જુન તીર ચલાવે, એક બાજુ મહાદેવ તીર ચલાવે. મહાદેવ કે પેલું મારું તીર લાગ્યું, અર્જુન કે મારું તીર લાગ્યું. મહાદેવ કે થઈ જાય બબે હાથ, ખબર પડે કોણ બળ્યો છે. ઘમાસાણ યુદ્ધ થાય અર્જુન મહાદેવ વચ્ચે, બરાબર. અને દેવોના દેવ મહાદેવ પણ પ્રસન્ન થાય, અને પાછું પતાસ્ત્ર આપે. આ એ અર્જુન છે. અને એ અર્જુન એમ કે છે કે મારાથી યોગ ના થાય. શું લાગે તમને? આપણાથી ના થાય. એ એમ કે છે ભગવાન કૃપા કરો, કળિયુગ ચાલુ થાય છે, તમે હમણાં અહીંથી જતા રહેવાના ધરાતલ ઉપરથી. જેવો તમે અહીંથી અંતર ધ્યાન થયા ને, કળિયુગનો પગ પેસારો થઈ જશે. ભાગવતમાં આવે છે ને, કળિયુગના જીવો ક્યાંથી 7 મિનિટની એક માળામાં ઉભા નથી રહેતા. અત્યારે અહીંયા 58 જણા છે, હમણાં 63 હતા, ને હમણાં એમ કહીશ કે ક્લાસ પૂરો, ચાલો આપણે માળા કરશું, ભાગી જશે કેટલાય. 7 મિનિટનો આપણે મન ઉપર કંટ્રોલ નથી, ક્યાંથી અષ્ટાંગ યોગ થવાનો આપણે? એટલે અર્જુન કે છે ભગવાન બહુ વેરી ડિફિકલ્ટ છે. આ એ જ અર્જુન છે, નર નારાયણ સ્વરૂપે ભગવાન સાથે આવેલા હતા. શું લાગે તમને? એ અર્જુન એમ કે છે હે કૃષ્ણ, મન બહુ ચંચળ છે ને, તમારું મારું ચંચળ છે ને, ઉચ્છ્રલન છે, કોઈનું માને નહીં, દુરાગ્રહી છે, એને જે કરવું એ કરે, હઠી છે. ભગવાન એ તો બહુ બળવાન પણ છે. હું ગમે એમ બાંધવાની કોશિશ કરું છું ને, બંધાતું નથી. સવારે માળામાં આ પ્રશ્ન આપણને આ સાક્ષાત અનુભવ થાય કે મનનું, માળા કરવા બેસે, વિચાર્યું હોય કે આજ તો 7 મિનિટ કૃષ્ણને જ યાદ કરીશ, હરે કૃષ્ણ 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 હરે હરે. ત્યાં મન ક્યાં ફરે? ઘરમાં શું થાય છે, રસોડામાં શું ચાલે છે? આજ તો બહુ મોડું થઈ ગયું છે, હજી તો બાળકો સ્કૂલે ગયા છે, તેડવા જવાના છે, આની પાસેથી પૈસા લેવાના છે, ઓલું છે, આ છે, સતત ચાલુ. મન અત્યંત બળવાન છે. ગમે એમ પકડો, 1 સેકન્ડમાં મનની સ્પીડ કેટલી? 1 સેકન્ડની અંદર અહીંથી અમેરિકા જતું રહે, બરાબર. 1 જ સેકન્ડમાં વિચાર કરો કે જ્ઞાન, હવે જે લોકો જઈ આવ્યા હોય, બરાબર, એ લોકો, બાકી આપણા જેવા ટીવીમાં જોયું હોય તો પહોંચી શકીએ, બરાબર. બાકી આપણા જેવા તો બહુમાં બહુ તો મુંબઈનું વિચારે, દિલ્હીનું વિચારે, મારા જેવા, બરાબર. બાકી જે લોકો ફોરેન ગયા હોય, બરાબર, ત્યાં આટો મારી આવ્યો મહિનો દિવસ, પછી અહીંયા ગુજરાતમાં આવીને બેઠા હોય, આંખ બંધ કરે, અમેરિકા તરત પ્રગટ, ત્યાંની શેરીઓ ગલીઓ પાછી યાદ. આ મન છે, અત્યંત બળવાન છે. એને વશમાં રાખવું. ભગવાન તમે કહો ને તો હું વાયુને કંટ્રોલ કરી દઉં. ભગવાન મારામાં એટલી શક્તિ છે કે 1 તીર છોડું, વાયુને કંટ્રોલમાં લઈ લઉં, વાયુ બંધ કરી દઉં, અથવા તો એવો વંટોળ લાવી દઉં કે શહેરોના શહેરો નાશ કરી દઉં. વાયુને કંટ્રોલ હું કરી શકું. સૌથી અઘરું છે વાયુને કંટ્રોલ કરવું. અર્જુન કે એ મારાથી થઈ જશે, મન નહીં થાય. અને કહેવાતા અત્યારે અમુક માણસો છે જે એમ કે છે કે ના અમે યોગ કરશું, મેડિટેશન કરાવશું, મેડિટેશન કરીને ભગવત સાક્ષાત્કાર કરશું. કઈ રીતના? ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે મહાબાહુ કુંતી પુત્ર અર્જુન, નિસંદેહ મન બહુ ચંચળ છે, વશમાં કરવું બહુ અઘરું. આને કહેવાય ભગવાન, અને આને કહેવાય સારા ટીચર. આપણે હોય તો શું મોટી મોટી વાતો કરે છો, ગુરુકુળમાં તારો અભ્યાસ થયો, હવે એમ કે છે કે મનને કંટ્રોલ કરવું બહુ અઘરું છે. ભગવાન વાતને કાપી નાખતા નથી, ભગવાન સંમતિ દર્શાવે છે. ના ના અર્જુન, તારી વાત તો સાચી, મન અઘરું તો છે, પણ ભગવાન અહીંયા રસ્તો આપે છે. શું? તો કે અભ્યાસેન. અભ્યાસેન એટલે શું? વારંવાર ટ્રાય કરો, પ્રયત્ન કરો, 1 વખત 1 માળા કરો,
બરાબર, એક માળા એક માળા એક માળા, પછી હવે 2 માળા 2 માળા 2 માળા, એકાદશી આવે 4 માળા 4 માળા, પછી 16 માળા. ટ્રાય કરો, પ્રયત્ન કરો પ્રયત્ન કરો પ્રયત્ન કરો પ્રયત્ન કરો, મંદિરમાં જઈને માળા કરો, એકાંત જગ્યાએ માળા કરો, એસોસિએશનમાં માળા કરો. અભ્યાસ છે, એક દિવસ મન લાગી જશે, પછી રુચિ આવશે. એક દિવસ માળા નહીં થઈ હોય ને, ગમશે નહીં ક્યાંય. એક દિવસ બ્રાહ્મ મુહૂર્તમાં નહીં ઉઠ્યા હોય ને, અને ભૂલથી કદાચ બીમાર હોય અને 8 વાગે ઉઠ્યા હશું ને, અને 12 આંખ ખુલશે ને જ્યારે સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થઈ ચુક્યા હશે ને, અફસોસ થશે કે મારો દિવસ આજનો વ્યર્થ ગયો. બ્રાહ્મ મુહૂર્તમાં ના ઉઠ્યો. બ્રાહ્મ મુહૂર્તમાં મેં ભગવાનને આજ યાદ નથી કર્યા. બરાબર, મન ઓટોમેટિક કૃષ્ણમાં લાગી જશે. શું? અભ્યાસ ન. પછી બીજો શબ્દ છે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? વૈરાગ્ય એટલે બધું છોડી દેવું, ઘર પત્ની બાળકો છોડી દો, ભાઈ વૈરાગ્ય કીધું છે. આને વૈરાગ્ય નહીં. વૈરાગ્યનો સાચો અર્થ શું છે? વૈરાગ્ય એટલે ડોન્ટ, શું નહીં કરવાનું. શ્રીલ પ્રભુપાદજી આપણને 4 નિયમો આપ્યા છે. કયા 4 નિયમો છે? 4 નિયમો કયા કયા પ્રભુપાદ આપણને આપે છે? બોલો. જુગાર નહીં રમવાનું, જુગાર નહીં રમવાનું, પછી કરવાનું, વ્યભિચાર નહીં કરવાનું, વ્યભિચાર નહીં, જુગાર નહીં કરવાનું, કરવાનું, જુગાર નહીં રમવાનું, વ્યસન નહીં કરવાના, વ્યભિચાર નહીં કરવાનું, અને પછી નશો નહીં કરવાનો, માંસાહાર નહીં કરવાનું, માંસાહાર નહીં કરવાનું. રાઈટ? આ 4. હવે આ 4 શું કહે? શ્રીલ પ્રભુપાદજીને પોતાના ખિસ્સામાંથી આ નિયમો આપી દીધા. ના ના, મને મન થયું અને હું મારા ઇસ્કોનમાં 4 નિયમો આપી દઉં. આવું ટોટલ વૈષ્ણવ સંપ્રદાયમાં આ બધે નિયમો છે, બધે. એ તો પછી નિયમોમાં બધા બાદ બાકી કરીને પોતાને ગમતું એવું કરતા ગયા. ઓરિજિનલ આ નિયમો છે એ કળિયુગના લક્ષણો છે. ભાગવતમ સ્કંદ પહેલો વાંચો અને સ્કંદ પહેલો છેલ્લે આ બધું આવે છે, કળિયુગના લક્ષણો. બરાબર, જયારે કલી આવે છે, બળદના પગ કાપી નાખે છે, બરાબર, અને ત્યારે પરીક્ષિત મહારાજ કહે છે કે આ કળિયુગના લક્ષણો છે, જેનાથી આપણે બચીને રહેવું જોઈએ. તો એ સેમ શ્રીલ પ્રભુપાદજી આપણને આપે છે. વૈરાગ્ય, આને વૈરાગ્ય કહેવાય. બીજું વૈરાગ્ય એટલે શું? બધું છોડી દેવું નહીં. તમારી પાસે જે કઈ છે કૃષ્ણને સમર્પિત કરી દો. હા, તમારી પાસે ધન હોય પણ સંપત્તિ હોય, થોડો ભાગ આપો. રાધા કૃષ્ણનું સરસ મંદિર બની રહ્યું છે મેંગલુરુમાં, નાનો એવો ભાગ આપો. સુદામા સેવા ચાલે છે. એનાથી શું થાય? મન પ્રફુલ્લિત થાય, સંતોષ થશે, આપણું ધન શુદ્ધ થશે. બરાબર. અથવા ધન નથી આપવું, કઈ વાંધો નહીં, સમય તો આપી શકો ને. તમે બધા અત્યારે સવારના 8 વાગ્યામાં મારી સાથે જોડાઓ, 8 થી 9, 9:30 સુધી ચર્ચા કરીએ. શું છે આ? આને વૈરાગ્ય કહેવાય, આને ત્યાગ કહેવાય. કોના માટે? ભગવાન માટે. એક વખત આવશો, 2 વાર આવશો, 3 વાર આવશો. અહીં કેટલા બધા એવા મહારથીઓ છે જે 12, 15 વખત લેવલ 1 કરીને બેઠા છે. કેટલાય અહીંયા એવા ભક્તો છે કે જે 2, 3 વાર લેવલ 2 કરીને બેઠા છે, તોય આજે અહીં લેવલ 1 ના ક્લાસમાં છે. વાય? એને ખબર છે, અભ્યાસ છે. એને કીધું છે કૃષ્ણએ, તો મારે અભ્યાસ કરવો પડશે, મારે વારંવાર સાંભળવું પડશે, વારંવાર હું સાંભળીશ, હેમરિંગ કરવું પડશે, હેમરિંગ. બરાબર. ત્યારે આમાં ઓલી કહેવાય ને, ઓલી ખીલ્લી ઠોકવી હોય ને લાકડામાં, બરાબર, તો 1 વાર હથોડી મારે, 2 વાર મારે, 3 વાર મારે, એમ કરતા થોડી ખીલ્લી ખૂપી જાય. એમ અહીંયા એક ખીલ્લી પહોંચાડવાની, ધીમે ધીમે હેમરિંગ થાય. બરાબર. તો અર્જુનાએ કહે છે, ભગવાન એને જવાબ આપે છે, અભ્યાસ એને તું કોનતે વૈરાગ્ય ચમુજતે. બરાબર. જે મનુષ્યનું મન અસંયમિત હોય એને આત્મ સાક્ષાત્કાર ભૂલી જ જવાનું. ભાઈ, મન કંટ્રોલમાં નથી, મજા, બસ આ જ ફિલોસોફી ઉપર હાલો છો. અરે મજા કરો ને યાર. આ ઇસ્કોનના રવાડે ચડીને શું હાથમાં બીડબેગ લઈને ફરો છો? મજા કરો, જીવન જીવવા જેવું છે. યુવાન છો તમે, દીવ જાઓ, ગોવા જાઓ, પાર્ટી કરો. બરાબર. તો જેનું મન ભગવાન કે છે સંયમિત નથી, એને ભૂલી જવાનું, આત્મ સાક્ષાત્કાર થાય અને ઉલટાનું નરકની યોની પ્રાપ્ત થશે. આગળ 14મા અધ્યાયમાં આપણે ભણવાના છીએ. પરંતુ જેનું મન સંયમિત હોય, બરાબર, યોગ્ય ઉપાય દ્વારા એનો પ્રયત્ન કર્યો હોય, નિશ્ચિત રૂપે એને ભગવાન પ્રાપ્ત થાય છે. હવે આ બધું આપણે સાંભળ્યું, અને ગઈકાલે કિરણ પ્રભુનો પ્રશ્ન હતો કે ભાઈ 1-2 માળા થાય તો શું ભગવાન પ્રાપ્ત થાય કે નહીં, અથવા તો મારી ભક્તિ એડે જ હશે. અહીં કેટલા બધા એવા નવા પાર્ટિસિપન્ટ છે જે મારી સાથે પહેલી વાર જોડાયા હોય, બરાબર, હજી માળામાં રુચિ નથી લાગતી, ક્યારેક ક્લાસમાં આવે, ક્યારેક નથી આવતા, ક્યારેક 1-2 માળા થાય ન થાય. તો હવે આ ક્યારેક કરીએ છીએ પછી છૂટી ગયું તો શું વેસ્ટ? અર્જુન પ્રશ્ન પૂછે છે અહીંયા કે અસફળ યોગીની મંજિલ શું? હવે અહીંયા યોગીની મંજિલ છે, બરાબર, પણ હું તમને ભક્તિના સંદર્ભમાં સમજાવું છું. તમને એમ થાય કે અહીંયા ક્યાં ભક્તિની વાત કરે છે અર્જુન, અહીંયા તો યોગની વાત થાય. તો હું તમને કહું કે ખરેખર યોગનો અર્થ જ ભક્તિ છે. યોગ એટલે જોડાવું ભગવાન સાથે,
બરાબર, તો એ ભક્તિ છે. અને ભગવાન આગલા શ્લોકમાં હમણાં પોતે કહેવાના છે યોગ એટલે શું. તો અહીંયા અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, અસફળ યોગીની ગતિ શું થાય? શરૂઆતમાં તો આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે, લેવલ 1 માં આવે, બરાબર, પ્રભુજી સમજાવે તો શ્રદ્ધાય થઈ જાય કે ના ના માળા કરવી જોઈએ હો ભાઈ, બરાબર, રોજ એકાદ બે માળા ચાલુ કરે, આ બધું કરે. પણ પછીથી ભૌતિકતાના કારણે વિચલિત થઈ જાય, જૂના મિત્રો પાછા આવે, હાલ ભાઈ હાલ ગોવા જવું છે, મૂક ને યાર, શું માળા લઈને બેસી ગયો છો, આ માળા મૂકી સાઈડમાં, ક્યાં માળા ટીંગાડી દીધી, હાલો પાર્ટી ચીલ મજા. ફરીથી એ જ ચા કોફી સિગારેટ પાન માવા. હવે ધારો કે આવું થયું તો આનું પરિણામ શું આવે? ભગવાન, ધોબીનો કૂતરો ઘરનોય નહીં ઘાટનોય નહીં, આવું થશે. માળા તો કરી, બરાબર, 1 2 3 મહિના 4 મહિના ભક્તિ કરી, થોડુંક ભક્તિમાં એડવાન્સ પણ થયા, પ્રયત્ન પણ કર્યો, બરાબર, એટલો સમય ભક્તિ કરી, ભોગ ના કર્યા, બરાબર, અને પછી તો કે ભાઈ માયાનો પંજો પડી ગયો, ભક્તિ છૂટી ગઈ. તો હવે ભોગે ના કર્યા, બરાબર, અને ભક્તિ છૂટી ગઈ, નો ભગવાન મળ્યા અને નો એ 4 6 મહિના ભોગે કર્યા, તો શું થયું? ધોબીનો કૂતરો ઘરનો નહીં ઘાટનો નહીં. ભગવાન આવું થાય? અર્જુન પૂછે છે. ત્યારે ભગવાન જવાબ આપે છે, અર્જુન એવું નહીં થાય. આમ તો બીજા અધ્યાયમાંનો જવાબ આપ્યો છે, અહીંયા ભગવાન વિસ્તારથી જવાબ આપે છે કે પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાન ઉચ્ચિત્વા શાશ્વતી સમા શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો અભિજાયતે. જો કોઈ યોગમાંથી ભ્રષ્ટ થઈ ગયું, ભક્તિમાંથી ભ્રષ્ટ થઈ ગયું, ભક્તિમાંથી પતન થઈ ગયું, તો ભગવાન કે કાંઈ વાંધો નહીં. આપણે પણ સવારમાં માળા કરતા હોય ને ક્યારેક આપણું મનમાં વિચાર આવે, ચાલુ 4 વાગ્યામાં ઉઠવાનું, મંગળા આરતી કરવાની, અને બાકી દુનિયા સૂતી છે, કેવી મજા કરે છે, બધા એ બ્લેન્કેટ ઓઢીને સૂતા છે. અત્યારે ઉનાળામાં બહુ ન વાંધો હોય, પણ શિયાળામાં જે ખરેખર મંગળા આરતીમાં હાજર રહ્યા ને એ બધા દંડવત પ્રણામ ને પાત્ર છે. કારણ કે સવારે 4 વાગે ઉઠી જવું અને ઠંડા પાણીથી સ્નાન કરવું અને પછી મંગળા આરતીમાં આવવું મંદિરે. ભક્તો જનરલી ઠંડા પાણીથી સ્નાન કરતા હોય, આપણા ના થાય તો એવું નહીં, જળ નહીં થવાનું, આપણે ગરમ પાણી નાહી લેવાનું, બિલકુલ નહીં નાવાનું. હું તો કહું નાવું નથી, મંગળા આરતીમાં ઓનલાઈન આવી જાવ, બરાબર, નાવું નથી. પણ એ અઘરું છે, વગર નાયે ઉઠીને બેસવું ને 4:30 વાગે, એ અઘરું છે, બરાબર. વિચાર આવે ચાલો આ બધા મજા કરે ને હું આ પ્રભુજીને રવાડે ચડી ગયો અને આ તો બધું ઠીક, હવે મંગળા આરતી વેલું ઉઠવાનું ને, બરાબર, આવા વિચાર આવે. આના કરતા હું મજા કરતો હોત તો આ કૃષ્ણ સાંભળે છે અંદર બેઠા બેઠા. આ જે ચર્ચા હાલે છે ને મન ને બુદ્ધિ વચ્ચે, કૃષ્ણ સાંભળે છે. તો કૃષ્ણ કહે કે ના ના બેટા, તને હજી મજા કરવાના તારા બાકી રહી ગયા છે, કઈ વાંધો નહીં. તો ભગવાન કહે છે કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવવા માટે હું એને મોકલી દઉં. ક્યાં મોકલી દઉં? ઉચ્ચ લોકમાં મોકલી. સુખ ભોગવવું તું તારે માળા કરવા ટાઈમે વિચાર કર્યો છે ને, ચાલ તને સ્વર્ગમાં લઈ જાઉં, તને ઇન્દ્ર જેવું સુખ આપું. પછી તો કે પછી તને એવી જગ્યાએ જન્મ આપીશ કે જ્યાં તારી ભક્તિ ફરીથી શરૂઆત થાય. ગર્ભ શ્રીમંત લોકો હોય ત્યાં, અથવા સદાચારી લોકો હોય ને ગર્ભ શ્રીમંત હોય, પૈસા કમાવાની લપ નહીં, અને ફેમિલી કેવું? સદાચારી. સદાચારી હોય એટલે એક તો બધા વૈષ્ણવ એટિકેટ ફોલો કરે, ભગવાનને ફોલો કરે. મ્યુટ કરી દેજો બેકગ્રાઉન્ડમાં. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. દર્શના ભટ્ટજી તમારો અવાજ આવે છે. તો એવા કુટુંબમાં જન્મ થાય એ સદાચારી હોય, અને ત્યાંથી ભક્તિ પાછી ચાલુ થાય. 5% અટકી ગયા હતા ને, 4 માળાએ માંડ પહોંચ્યા હતા, 5મી માળાથી ત્યાંથી ચાલુ થાય, બરાબર. આ આપણા જેવાનું છે, જેનું 1% 2% ભક્તિ થઈ હોય ને, આ એના માટે. પણ ધારો કે કોઈ ભક્તો એવા છે કે ભક્તિમાં દ્રઢ આખી જિંદગી, પણ થોડાક વાક્ય અટકી ગયા, થોડાક વાક્ય એવું થયું ને શરીર છૂટી ગયું, બીમારી આવી ગઈ ને મૃત્યુ થઈ ગયું, ભક્તિ હજી પૂરી ના થઈ, થોડુંક પ્યોરિટી બાકી રહી ગઈ, આવું ક્યારેક બન્યું, તો ભગવાન કહે કે જો દીર્ઘ યોગાભ્યાસ પછી પણ કોઈ અસફળ રહ્યું તો એને તો હું ડાયરેક્ટ એવા કુટુંબમાં જન્મ આપી દઉં ને કે અધ્યાત્મવાદીના કુળમાં જન્મ આપી દઉં. નેક્સ્ટ બર્થ ક્યાં? તો સીધું આચાર્યમાં ક્યાંક જન્મ આપી દે, આચાર્ય પરંપરામાં, વલ્લભ સંપ્રદાયમાં જન્મ, બરાબર, આપી દઉં, વલ્લભ કુળમાં જન્મ આપી દઉં, બરાબર, કે જ્યાં જન્મતા વેત જ સવારમાં ઠાકોરજીના દર્શન થાય, આખો દિવસ કીર્તન થતું હોય, ભગવાનને ભોગ લગાડેલો પ્રસાદ પેલું મુખમાં ગળથુથી જાય ને, ગળથુથી એ કૃષ્ણને અર્પણ કરેલી ગળથુથી જાય. આવી જગ્યાએ તને જન્મ આપું ને, બરાબર, પાછી તારી ભક્તિ તરત પૂરી, બરાબર, ત્યાંથી ચાલુ અને ફિનિશ, સીધું ભગવત ધામ પ્રાપ્ત થાય. એટલે ભક્તિ કોઈ દિવસ અધૂરી ભગવાન રહેવા દેતા નથી. ભગવાન કહે છે અર્જુન ઉભો થા અને ઘોષણા કરી દે, બરાબર, મારા ભક્તોનો કોઈ દી નાશ નથી થતો, બરાબર. તમે બધા લેવલ 1 માં આવો છો, થોડું પ્રયત્ન કરો છો, અને કદાચ ભક્તિ પૂરી ના થાય, પ્રયત્ન કરવાનો, પણ ધારો કે ના થાય તો પણ ફાયદો છે. જો ભૌતિકમાં તમે ગમે એટલું ડિગ્રી લઈ લો, સર્ટિફિકેટ લઈ લો, ડોક્ટર બની જાઓ, એન્જિનિયર બની જાઓ, કલેક્ટર બની જાઓ, બરાબર, અરે તમે પ્રેસિડેન્ટ બની જાઓ ભારત દેશના, પણ મૃત્યુ થાય ને,
નવો જન્મ થાય ને, કારણ કે જાતક છે ધ્રુવ મૃત્યુ, ધ્રુવ જન્મ મૃત્યુ છે, જેનું મૃત્યુ થાય જન્મ કન્ફર્મ, બીજો જન્મ થયો ને પાછો એક અડે એક, ભલે ને તમે કલેક્ટર હતા, એ કઈ કેરી ફોરવર્ડ ના થાય, આ પેલા જન્મમાં કલેક્ટર હતો સીધું આને કોલેજમાં એડમિશન આપવું, ના, એક અડે એક, અને એ ફોર એપલ. ભક્તિમાં એવું નથી. તમે જો નાના નાના બાળકો બરાબર દામોદર અષ્ટકમ બોલતા હોય છે, વૃંદાવનમાં જાઓ, નાના નાના બાળકો ભગવાનને ભોગ લગાડે, પ્રાર્થના કરે, ભગવદ ગીતાના શ્લોકો બોલે. અહીંયા એક આપણે કિરણ પ્રભુની નાની એવી દીકરી છે, ધાર્મી, નાની એવી છે, તમે એને પૂછો ભગવદ ગીતાના શ્લોકો કન્ટિન્યુ બોલે, બરાબર, પંચતત્વ મંત્ર બોલે. આપણને કેટલા નથી આવડતો હજી. તો આ શું ધાર્મી માતાજી ક્યાં શીખીને આવ્યા છે? આગળના જન્મમાં ભક્તિ અધૂરી રહી ગઈ છે, માયાએ થોડોક પંજો પાડી દીધો છે, તો ભગવાને આજે એક કુળમાં જન્મ આપ્યો જ્યાંથી એની ભક્તિની શરૂઆત થાય. તો ભક્તિ ક્યારેય ભગવાન અધૂરી રહેવા દેતા નથી. અને હવે છેલ્લો શ્લોક 47, અને ભગવાન અત્યાર સુધી બીજા અધ્યાયની અંદર જ્ઞાન યોગ આપ્યું, ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપ્યું, ચોથા અધ્યાયમાં ફરીથી જ્ઞાન યોગ આપ્યું, પાંચમા અધ્યાયમાં કર્મયોગ આપ્યું, બીજા અધ્યાયમાં સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ આપ્યું, છઠ્ઠા અધ્યાયની અંદર અષ્ટાંગ યોગ, હઠ યોગ, ધ્યાન યોગ, જે કઈ કહેવાય બધા યોગો આપ્યા, બરાબર ને? પણ ભગવાન કે ખરેખર સાચો યોગી કોણ છે? ભગવાનને ગમે એ યોગી કયો? બરાબર ને? તો ભગવાન આ કન્ક્લુઝન આપે છે, યોગીનામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના. યોગીનામ અપી સર્વેશામ, બધા પ્રકારના યોગીઓમાંથી કયા કયા યોગીઓ? અષ્ટાંગ યોગી, જ્ઞાન યોગી, કર્મ યોગી, હઠ યોગી, સકામ કર્મ યોગી, નિષ્કામ કર્મ યોગી, આ બધા યોગીઓમાંથી યોગીનામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના, જેના અંતરકરણમાં મારું ચિંતન થાય છે. પછી શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધાપૂર્વક જે મને ભજે છે, મામ, મામ એટલે કૃષ્ણ, મને ભજે છે. અહીંયા એવું કીધું છે કે જે હિમાલયની ગુફામાં જઈને એક પગે ઉભો રહી જાય? અહીંયા એવું કીધું છે કે જે વેદો, 4 વેદો કંઠસ્થ કરીને બધા શ્લોકો કંઠસ્થ કરી લે? નહીં. શ્રદ્ધાવાન ભજતે યો મામ, જે શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક જે ભજન કરે છે, જે નરસિંહ મહેતા, જે મીરાબાઈ, જે ભક્ત બોડાણાજી, જે સંત તુકારામ, જે શ્રીલ પ્રભુપાદજી, જે સડ ગોસ્વામી ગણ, બરાબર, સમય યુક્તો તમો મત, આ યોગી સર્વશ્રેષ્ઠ છે. કન્ક્લુઝન આપી દીધું ને? હિમાલયમાં જવું કે નહીં? હા, વેદો વાંચીને એના શ્લોકો કંઠસ્થ કરવા કે નહીં? કર્મયોગમાં આગળ વધવું કે નહીં? અલ્ટિમેટ યોગ કયો? ફાઇનલ ડિસિઝન શું? ફાઇનલ ડિસિઝન છે, બરાબર, મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારામાં મન લગાડ, મનમના મદ ભક્તો, મારો ભક્ત બની જા, મધ્યાજી મારી પૂજા કર, મારી ઉપાસના કર, મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. આ છે ભગવદ ગીતાનો સાર. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવી જા, બધી ચિંતાઓને મૂકી દે, મારા શરણે આવી જા, બરાબર. ઘણા બધા ભગવદ ગીતા આપણે પૂછે ભગવદ ગીતાનો કયો શ્લોક ફેમસ છે? તો કે શ્લોક તો ખબર નહીં, પણ એક સ્ટેટમેન્ટ મારું બહુ ફેમસ છે. કયું? તો કે સર્વ ધર્માન પરિત્યાજ્ય, બધા ધર્મોને છોડી દો, નાસ્તિક બની જાઓ, ભગવાન જેવું કાંઈ છે નહીં, બધા ધર્મોને છોડી દો, ધર્મ જેવું કાંઈ છે નહીં, સંત જેવું કાંઈ છે, સર્વ ધર્માન પરિત્યાજ્ય, બસ આટલું એ કે મને આવડે છે અને બસ મને આ બહુ ગમે છે, સર્વ ધર્માન પરિત્યાજ્ય. આગળનું તો બોલ, આગળ મામ એકમ શરણમ વ્રજ કોણ કે છે? એટલે અધૂરું જ્ઞાન છે ને, એ તો બહુ જ અઘરું છે. એ કેટલાય નીકળી પડ્યા છે, પોતાની આગળ શબ્દ લગાડી દે આચાર્ય. હવે એક આચાર્ય પ્રશાંત કરીને છે યુટ્યુબમાં, સાંભળવા નહીં, ખાલી કહી દઉં, બરાબર. મૂર્ખમાં મૂર્ખ હોય ને તો એ માણસ છે, બરાબર. હમણાં એનું એવું એક સ્ટેટમેન્ટ હતું, એ સ્ટેટમેન્ટ એમાં ભાઈ એમ કહે છે કે મેં વેદો અને ઉપનિષદો વાંચ્યા છે, અને ઉપનિષદો અને વેદો ના સાર રૂપે હું એમ કહું છું કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, ભગવાન મિથ છે, આત્મા મિથ છે, મન મિથ છે, આ બધી હવામાં વાતો છે, આ વેદોનો સાર છે. અચ્છા, તો તારી પેલા બધા આચાર્યો આવી ગયા, મહાન આચાર્યો, વેદવ્યાસજી છે, સ્વયં નારદજી છે, મધ્વાચાર્ય, રામાનુજાચાર્ય, વલ્ભાચાર્ય, આ બધાને ખબર નહોતી પડતી, તને એકને ખબર પડે, બરાબર. એટલે આવા કેટલાય છે. સાંભળવામાં બહુ ધ્યાન રાખવું પડે, કોને સાંભળવું, કઈ ને કઈ આપણા મગજમાં ઘુસાડી દે. અને આવા માણસોના ફોલોવર છે અત્યારે જાજા હોય, કારણ કે કળિયુગ ચાલે ને, માણસોને આવું જ ગમે છે, માણસોને આવું જ ગમે. સાચું જ્ઞાન જનરલી પાત્રતા હોય તો ગ્રહણ થાય ને, માણસોમાં પાત્રતા નથી, એટલે ભગવદ ગીતા કોઈ સમજી નથી શકતું, બરાબર. તો આ અલ્ટિમેટલી સાર છે, બરાબર. શું? તો
તો કે જે શ્રદ્ધાવાન ભજતે યોમાં, જે મારી ભક્તિ કરે છે કૃષ્ણ, બરાબર, એ સાચા યોગી છે. મહાન યોગી કોણ છે? નારદજી છે. બરાબર. બાકી બધા છે કર્મયોગ, જ્ઞાન યોગ, એ સીડીના પગથિયા છે. પણ તમે ડાયરેક્ટ ઉપર ચડી જાઓ, બાકી બધું એમાં ઇન્ક્લુડ છે. હવે જે લોકો ભક્ત છે એને જ્ઞાન નથી. આપણા તમે ઇસ્કોનના બધા પ્રભુજી જો બધા ભક્ત છે, હવે બધાને બધું જ્ઞાન છે, વાંચેલું છે બધું શાસ્ત્ર, એને ખબર છે. અચ્છા, એ સવારમાં ઉઠીને મેડિટેશન નથી કરતા? કરે છે. અમે બધા કરીએ છીએ. 2 કલાક સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં બેઠા બેઠા આંખ બંધ કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કૃષ્ણમાં મન પુરવવાની કોશિશ કરીએ છીએ. નથી લાગતું વસ્તુ જુદી છે, ટ્રાય તો કરીએ છીએ ને. તો અમે પણ આ બધું ઇન્ક્લુડિવ પેકેજ છે. ભક્તિ છે એ અલ્ટિમેટ શું છે? એ અલ્ટિમેટ સાર છે. બાકી બધું એના પગથિયા છે. બરાબર. તો આવી રીતના આપણને ખબર પડે કરવું શું જોઈએ. કળિયુગની અંદર બીજા એક પણ યોગ છે ફળ આપી શકવાના નથી. કળિયુગની અંદર કળિયુગનો યુગ ધર્મ એક જ છે, કલો તદ હરિ કીર્તનાથ. બરાબર. જોઈએ ક્યાં ક્યાં કીધું છે. જો આ તમારી સામે શ્રીમદ ભાગવતમનો શ્લોક છે. કૃત્ય યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચાર્યાયા કલો તદ હરિ કીર્તનાથ. કૃત્ય યધ્યાયતો વિષ્ણુ, ભગવાન વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન સતયુગમાં, ત્રેતાયામ યજતો મખે, ત્રેતા યુગની અંદર યજ્ઞ, દ્વાપરે પરિચર્યા, દ્વાપર યુગની અંદર પરિચર્યા, ભગવાનની વિગ્રહ સેવા, મંદિરમાં જઈને ડીટી સર્વિસ, અને કલો તદ હરિ કીર્તનાથ. કળિયુગની અંદર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ કળિયુગનો યુગ ધર્મ છે. ભાગવતમ કે છે જે વૈદિક ગ્રંથોનો સાર છે ભાગવતમ છે. બરાબર. હવે ક્યાં ક્યાં આ પવિત્ર નામનો જપ કરવાનો રેફરન્સ આપેલો છે, ક્યાં હરે કૃષ્ણ મહામંત્ર લખેલો છે, ક્યાં આપે છે? તો જોઈએ. કલિસંત્રણ ઉપનિષદની અંદર, કલિસંત્રણ ઉપનિષદ છે એ યજુર્વેદનો પાઠ, ઉપનિષદ છે યજુર્વેદનો ભાગ છે. અને આ જે શ્લોક તમારી સામે લખેલો છે, ઇતિ ષોડશક નામ કલિ કલ્મસ નાશનમ નત પરોતરો ઉપાય સર્વ વેદેષુ દૃશ્યતે. આ બ્રહ્માજી યજુર્વેદની અંદર, કલિસંત્રણ ઉપનિષદની અંદર બ્રહ્માજી સ્વયં આપણને બધાને કહે છે, ભાઈઓ બધા વેદો ફંફોડી નાખ્યા છે. 4 વેદો, ઉપનિષદો, પુરાણો બધું મેં વાંચી લીધું છે, અને 16 શબ્દોનો એક મંત્ર મળ્યો છે. કોણ કે છે? બ્રહ્માજી. અને આનાથી વધારે કોઈ ઉત્ક્રાંતિ પ્રક્રિયા મેં શોધી શક્યો નથી. કોણ કે છે? સ્વયં આ જગતના પ્રથમ જીવ બ્રહ્મા, કે જેના હૃદયમાં ભગવાને જ્ઞાન આપ્યું ને, બ્રહ્માજીએ જ આપણને બધાને વેદો, ઉપનિષદો, પુરાણો બધા આપ્યા. અને એ બ્રહ્માજી એમ કે છે કે 16 શબ્દનો મહામંત્ર જે છે ને એ હરે કૃષ્ણ મહામંત્ર છે. એનાથી શ્રેષ્ઠ બીજો કોઈ કળિયુગમાં મંત્ર નથી. કારણ કે બીજા બધા મંત્ર છે ને વેદના પાઠ છે, અને વેદના પાઠ આ પણ વેદનો છે. બરાબર. પણ આ વેદમાં જે મંત્ર છે એ રામથી ચાલુ થાય, અને અહીંયા ચૈતન્ય મહાપ્રભુએ આપણને કૃષ્ણથી શરૂઆત કરીને આપી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. શું કામ આવું થયું? તો કે ભાઈ હરે રામ થી મંત્ર ચાલુ થાય, વેદનો મંત્ર, અને એ તમે ગમે ત્યાં બેસીને ગમે તેવી અવસ્થામાં, અશુદ્ધ અવસ્થામાં, સ્નાન કર્યા વગર, બરાબર, ગમે તેવા સ્થળે હાલતા ચાલતા ના કરી શકો, કારણ કે વેદનો મંત્ર છે. તો હવે તો આ કળિયુગ છે, કોની પાસે સમય છે અત્યારે? કોણ શુદ્ધ છે અત્યારે? ઘરની અંદર ટોયલેટ બાથરૂમ બનાવીને બેઠા છીએ, ક્યાં શુદ્ધતા ક્યાં લેવા જવાની કળિયુગમાં? બરાબર. મહાપ્રભુને ખબર હતી, એટલે મહાપ્રભુએ વેદ મંત્રમાં, બરાબર, હરે કૃષ્ણ વાળો પોર્શન આગળ, હરે રામ વાળો પાછળ લીધો. બરાબર. અને આપણને મંત્ર આપ્યો. ફરક શું પડે? તમે બોલવાનું ચાલુ કરો, એક વખત બોલો, બીજી વખત થી મંત્ર હરે રામ આગળ લઈ લો, બધું સેમ જ છે. પછી ઓલું વાલ્મી, બરાબર, વાલ્યો લૂંટારો, બરાબર, નારદજીએ કીધું એને, ભાઈ તું રામ નહીં બોલી શકે, તું એક કામ કર, મરા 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 બોલ, મરા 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 રામ રામ રામ, થઈ ગયું. આપણને એ જ રીતના આપણે બધા વાલ્યા લૂંટારા જેવા જ છે, ફેર નથી જાજો. એટલે આપણને આ ઊંધેથી મંત્ર આપ્યો, કા કરો. બરાબર. વેદનો મંત્ર છે, એનું ફળ એ મળી જશે, અને નિયમોની પણ બહુ ઓછી ચિંતા રહેશે. બરાબર. તો આ બ્રહ્માજીએ સ્વયં આપેલો મંત્ર, સ્વયં બ્રહ્માંડ પુરાણના ઉત્તરખંડમાં પણ હરે કૃષ્ણ મહામંત્ર છે. બરાબર. નારાયણ સંહિતામાં પણ લખેલું છે કે કલિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનું જપ કરવું જોઈએ. બરાબર. અને પછી આગળ ચૈતન્ય ચરિતામૃતની અંદર છે, હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. 3 વખત કીધું છે. 3 વખત. શું? તો કે ભાઈ આ કલહ અને દંભના યુગમાં એકમાત્ર સાધન ભગવાનનું નામ, હરિનું નામ, હરિનું નામ, હરિનું નામ. અને 3 વખત કીધું, બીજો કોઈ રસ્તો નહીં, બીજો કોઈ રસ્તો નહીં, બીજો કોઈ રસ્તો નહીં.
મતલબ અત્યારે અષ્ટાંગ યોગ નહીં, કર્મ યોગ નહીં, વેદો વાંચી અને ભગવાન પ્રાપ્ત થાય એ બધું બહુ અઘરું છે. એ આપણા માટે નથી, તમારા મારા માટે નથી. એટલે આપણાથી એક જ વસ્તુ થાય, જે નરસિંહ મહેતાએ કરી, જે મીરાબાઈએ કરી, જે ભક્ત બોડાણાજીએ કરી, ભગવત પ્રાપ્ત થયા, જે શીલ પ્રભુપાદજીએ કરી. અને શીલ પ્રભુપાદજી તમે જો, મેં તમને કીધું હતું કે લાસ્ટ મોમેન્ટનો વિડીયો જોજો, બરાબર. આખા જીવનમાં એક ક્ષણ માટે પણ ભગવાનને વિસરા નથી એમને. અને પછી એમની ગતિ પણ કેવી થઈ છે. શીલ પ્રભુપાદજી પછી જો એમના બધા એમના શિષ્યો, બરાબર, જોવો તમે, કદમ કાનન મહારાજ, પરમ પૂજ્ય કદમ કાનન મહારાજ, બરાબર, વૃંદાવનમાં હમણાં શરીર છૂટી ગયું, એના ગુરુ મહારાજના ખોળામાં એનું માથું છે, મુખ ઉપર ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે, કથા ચાલુ, બધા કીર્તન કરે, શરીર છૂટે, ગોલોક વૃંદાવન ધામ ડાયરેક્ટ પ્રાપ્ત થાય ને. તો આગળ કીધું છે શ્રીમદ ભાગવતમ ની અંદર, જયારે કળિયુગ નું વર્ણન આવે ને, સુખદેવજી કળિયુગ નું વર્ણન કરે પરીક્ષિત મહારાજને, પરીક્ષિત મહારાજ બહુ દુઃખી થઈ જાય છે. ત્યારે સુખદેવજી કહે છે કે રાજા બહુ ચિંતા નહીં કરો, કળિયુગ છે ને બહુ દોષનો મહાસાગર છે, બરાબર છે, પણ એક એનો મહાન ગુણ છે, એમાં એક સદગુણ પણ છે કે એમાં ખાલી ભગવાનનું નામ લેવાથી, ખાલી હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી ભગવત પ્રાપ્તિ થશે. અરે આવો સેલ તો એક યુગમાં નહોતો. સતયુગમાં હજારો વર્ષ તપ કરે, ત્રેતા યુગમાં યજ્ઞો કરે, હજારો વર્ષ યજ્ઞ કરે, બધું ધન આપી દે, ત્યારે માન દેવતાઓ પ્રસન્ન થતા, ભગવાન ત્યારે માન આવતા, બરાબર. અને દ્વાપર યુગમાં મંદિરમાં જઈને વિગ્રહ પૂજા કરે, બરાબર. અને આજે કળિયુગની અંદર ખાલી ભગવાનના નામથી ભગવાન પ્રસન્ન થાય. આ કળિયુગમાં એક પોઝિટિવ પોઈન્ટ છે, બરાબર. કીર્તન કરવું, ભગવાનના નામનો જપ કરવો. આગળ 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ એમના શ્રી મુખેથી કહે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ખરેખર યજ્ઞ એટલે હું કયો યજ્ઞ? તો કે જપ યજ્ઞ, જે આપણે બધા કરીએ છીએ. શું કામ બધા ઇસ્કોન વાળા, બરાબર, ગળામાં બીડ બેગ હોય, જ્યાં જાય ત્યાં માળા ભેગી હોય, ગમે ત્યાં 10 મિનિટનો ટાઈમ મળે, હાથમાં માળા પહેરીને ચાલુ કરી દે. વાય કીધું છે કળિયુગનો યુગ ધર્મ છે, ભગવાને સ્વયં કીધું છે, કેટલી વખત ભગવદ ગીતામાં કીધું છે મારા નામનો જપ કરો, કીર્તન કરો. આ માણસોને ગળે ઉતરતું નથી. એટલે કેટલાય સંપ્રદાયો છે ભગવદ ગીતા વાંચે પણ જપ નથી કરતા. અરે ભગવાનને માનતા જ નથી, કૃષ્ણને જ ના માને. આ બધા નાસ્તિક જેવું જ છે, બહારથી સારું લાગે આપણને, પણ એ બધા નાસ્તિક છે. જે ભગવદ ગીતાને એઝ ઇટ ઇઝ ફોલો નથી કરતા, એ નાસ્તિક છે, બરાબર. તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે શું કરવાનું? તો કે પેલા પંચ તત્વ મંત્ર બોલો, જે મેં તમને સમજાવી દીધો, અર્થ પણ સમજાવી દીધો, બરાબર. સંભળાય એ રીતના બોલો. જો આ મંત્ર છે ને, બીજા બધા મંત્ર, વેદોના મંત્ર હોય ને, મનમાં બોલવાના હોય. હરે કૃષ્ણ મહામંત્ર મોટેથી બોલવાનું. શું કામ? તો કે હરિદાસ ઠાકુરજી કહે છે કે મોટેથી એટલા માટે બોલે કે તમારી આજુબાજુમાં કીડી મકોડા, બરાબર, છીટકલી હોય અને એના કાનમાં આ શબ્દ પડે ને ભગવાનના નામ, એનો ઉદ્ધાર થઈ જાય. ખાલી તમારો એકલાનો ઉદ્ધાર નહીં, બધા જીવોનો ઉદ્ધાર થાય. બીજું, બોલીને સાંભળીને જપ કરવાથી મન જલ્દી લાગી જાય. આનું ઉદાહરણ આપું, તમે ટીવી જોતા હોય, તમારું ધ્યાન ટીવીમાં છે, ટીવીમાં સરસ મજાનું ગીત આવે છે, તમે જોવો છો અને ગીત તમારા કાનમાં પડે છે, બરાબર, તમારું મન એમાં લાગી ગયું છે. પાછળથી મમ્મી રાડો નાખે છે, ભાઈ જમી લે, સંભળાય જ નહીં, કાન તો છે, સંભળાનું નહીં. વાય? મન ત્યાં લાગી ગયું, સંભળાય છે, બરાબર, ડાયરેક્ટ એટેચ, બરાબર. એટલે અહીંયા કીધું છે મહાપ્રભુએ, હરિદાસ ઠાકુરજીએ, શીલ પ્રભુપાદજીએ કે સંભળાય એ રીતના બોલો, મનમાં નહીં. આપણો મંત્ર મનમાં બોલવાનો નથી, બરાબર. પછી દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ, એવું નહીં હરે કિન્ન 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 રામ રામ કિન્ન કિન્ન, આ રીતના નહીં. આખો મંત્ર, આદર, ભક્તિ અને એકાગ્રતા. કારણ કે તમે નામ જયારે બોલો છો, નામ અને નામીમાં ભેદ નથી. જ્યારે તમે કૃષ્ણ બોલો છો, તમારા જીભ ઉપર કૃષ્ણ નર્તન કરે છે સૂક્ષ્મ સ્વરૂપે, બરાબર. ભગવાને કીધું છે નામ નામીનો ભેદ નથી. કૃષ્ણ બોલો, કૃષ્ણ સ્વયં પ્રગટ થાય. આપણે કૃષ્ણ બોલતા, બરાબર, અને હાથમાં મોબાઈલ હોય, આપણે પછી કૃષ્ણને બોલાવ્યા અને હાથમાં મોબાઈલમાં ફેસબુક સ્ક્રોલ કરતા હોય, એવી રીતના નહીં, બરાબર. મહામંત્રોનો જપ કરતી વખતે એક જગ્યાએ બેસીને થાય તો વધારે બેટર છે, બરાબર. બાકી કોઈ પણ સમય કરી શકો. બ્રાહ્મ મુહૂર્તમાં થાય વહેલી સવારે તો વધારે સારું, માયાનો પ્રભાવ ઓછો હોય છે સવારમાં, બરાબર. સ્નાન કર્યા પહેલા પણ કરી શકો, સ્નાન કરીને પણ કરી શકો, એવો કઈક નિયમ નથી જપ કરવા માટેનો. ગણતરી રાખીને કરવાની ભલામણ છે. આચાર્યોએ કીધું છે, સ્વયં ભગવાને 9મા અધ્યાયના 14મા શ્લોકમાં કીધું છે કે દ્રઢ વ્રત થઈને વ્રત લો કે હું 1 માળા તો કરીશ, હું 4 તો કરીશ, હું 16 તો કરીશ. એક ક્વોન્ટિટી ભગવાને પોતે કીધી છે. જપ કરતી વખતે શું નહીં કરવાનું? તો કે એક ભાગનો જપ નહીં, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, આમ નહીં. ઘણા છે ને મંત્ર બહુ મોટો લાગે. આપણે ઇસ્કોનની માળા આમ જોઈએ તો સૌથી મોટી, બાકી બધામાં જો રામ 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 રામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બરાબર. તો જલ્દી માળા થઈ જાય, ને આપણે વાર લાગે.
બરાબર. જપ કરતી વખતે શું નહીં કરવાનું? સુમેરુ મણકા ઉપર જપ નથી કરવાનો. મેં તમને સમજાવી દીધું શું કામ નહીં કરવાનું, એ પણ સમજાવી દીધું. જપ કરતી વખતે મોબાઈલ નહીં, ટીવી નહીં, છાપું નહીં. બરાબર. જપ કરવાના ફાયદા શું છે? બધી પાપી પ્રતિક્રિયાઓમાંથી મુક્ત. બરાબર. રામચરિત માનસ લઈ લો, રામાયણ લઈ લો, વેદો લઈ લો, પુરાણો લઈ લો, ભાગવતમ લઈ લો. એક જ વસ્તુ છે કે ભગવાનના પવિત્ર નામની અંદર એટલી બધી શક્તિ છે કે તમે અનંત જન્મોથી કદાચ જે પાપ કરતા આવતા હોય, તમારામાં એટલી શક્તિ નથી કે તમે પાપ કરી શકો. એટલી શક્તિ છે ભગવાનના એક નામની અંદર પાપને બાળીને ભસ્મ કરવાની. બરાબર. આ નામ પ્રભુની શક્તિ છે. બધી ખરાબ આદતો છૂટી જશે, છોડવી નહીં પડે, મેળે મેળે છૂટી જશે. ચિંતા, ટેન્શન માંથી મુક્ત, મનની શાંતિ પ્રાપ્ત થશે, વાસ્તવિક સુખની અનુભૂતિ થશે. બરાબર. અને ખરેખર જીવનનો બોધ પ્રાપ્ત થાય છે. અને તમે જો વિશ્વના કેટલા બધા માણસો છે. જોર્જ હેરિસન, બરાબર, કેનેડાના વેલ નોન પોપ સિંગર. માઇકલ જેક્સનને તો ક્યાંય પાછા પાડી દે એવા જોર્જ હેરિસન ભગવાનના સંપૂર્ણ શરણાગત, શીલ પ્રભુપાદજીના શિષ્ય બની જાય છે. બરાબર. એ પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે. 3M કંપનીના માલિક જીન ક્લોડે લખે છે કે હું જપની શરૂઆત કરું છું, મારા માટે બધું થવા લાગે છે. બરાબર. પછી આપણે આની પહેલા પણ વાત કરી હતી, ફોર્ડ કંપનીના માલિક, બરાબર, આલ્ફ્રેડ ફોર્ડ. બરાબર. હવે પોતે આખી આવડી મોટી મલ્ટીનેશનલ કંપની લઈને બેઠા છે, પણ દીક્ષા લઈ લીધી, નામ પણ બદલાઈ ગયું, અમરીશ પ્રભુ થઈ ગયું, હાથમાં માળા, ધોતી કુર્તો, અને આખા વિશ્વમાં પ્રચાર કાર્ય માટે નીકળી પડે છે. બરાબર. અને એમ કે છે કે મારા જીવનમાં જબરજસ્ત અસર છે. એનડી દેસાઈ, ભારતના ઉદ્યોગપતિ, બરાબર, ઘણા વર્ષોથી હું માળા કરું છું એમ કે છે. આપણને ટાઈમ નથી. ઋષિકેશજી, બરાબર, મફતલાલ, બરાબર, આજે કાપડની કંપનીના માલિક, ક્યારેક મુંબઈ ગયા હોય, મીરા રોડ ઉપર આપણું મંદિર છે ઇસ્કોનનું, બરાબર, ઘણા બધા જોયા છે એને જૂતાની સેવાઓ કરતા ત્યાં. તમારા ચપ્પલ લઈને કોથળીમાં મૂકીને સાઈડમાં મૂકી દે બોક્સની અંદર. બરાબર. મફતલાલજી, મારા જીવનના બધા ઉતાર ચડાવ છે, સામનો કરવાની શક્તિ મને મળે છે. પછી કેટલા બધા મોડેલો છે, ખરાબ આદતો, ખરાબ ટેવ, ડ્રગ્સ છૂટી ગયું. બરાબર. યુરોપની પ્રખ્યાત મોડેલ, જબરજસ્ત ખુશીનો અનુભવ થાય. અમેરિકન, બરાબર, જે સેનાના અધિકારી, એમ કે છે કે દ્રષ્ટિકોણ મારો તેજસ્વી થઈ ગયો. બરાબર. મહામંત્રનો જપ કરીને. ઇટાલીના ડિઝાઇનર, હું ભગવાનની નજીક જતો હોય એવું લાગે છે. ડેવિડ વુલ્ફ, બરાબર, મહામંત્રથી મને તાણ, હતાશા, તણાવ, અજ્ઞાનતા બધું મારું દૂર થઈ ગયું છે. પોલ બ્લેયર, બરાબર, એમ કે છે કે જ્યારે હું તણાવમાં હોય, હું ગીત ગાઉં છું, કીર્તન કરું છું, મારી બેટરી ચાર્જ થઈ જાય છે. શ્રીમતી રેલીજી, વેપારી, હું નર્વસ હોય ત્યારે મંત્રોચ્ચાર કરું છું, મને શાંતિનો અનુભવ થાય છે. રમેશ લાલજી, ટોરન્ટો કંપનીના માલિક, બરાબર, આપણે ભારતના પ્રખ્યાત બિઝનેસમેન, એમ કે છે જપ કરું મને ખૂબ શાંતિ મળે. હાથમાં માળા છે. આપણે તો માળા લઈને જતા શરમ આવે. બરાબર ને? કોકને કેવું કે હું માળા કરું છું તો તમને મને શરમ આવે. આ બધા કરે છે. બરાબર. વિશ્વના લાખો અને કરોડો માણસો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને પવિત્ર થયા છે અને ખૂબ જ સુખની અનુભૂતિ કરી છે. બરાબર. અને ભગવત પ્રાપ્તિ કન્ફર્મ છે. આજે આપણે જોયું. તો તમે બધા પણ પ્રયત્ન કરો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, સાથે મળીને આપણે બધા જપ કરીએ. બરાબર. આ જ અલ્ટિમેટલી ભગવદ્ ગીતાનો સાર છે. તમે બધાએ ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો હું હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત.